Good afternoon. Good A afternoon. Good afternoon. warm welcome to all of you from Gynec Care Unit of Radiance Hospital, અમદાવાદ. અમે રેડિયન્સ હોસ્પિટલ ખાતે એક હાઈટેક ગાયનેકેર યુનિટ સ્ટાર્ટ કર્યું છે. અમે 3 ગાયનેકોલોજિસ્ટ અહીંયા પ્રેક્ટિસ કરીએ છીએ. હું ડૉક્ટર વિપાલી ત્રિવેદી. મારું મેઇન એરિયા ઓફ ઇન્ટરેસ્ટ છે હાઈ રિસ્ક પ્રેગ્નન્સી, ફિટલ મેડિસિન એન્ડ ઇન્ફર્ટિલિટી. હું ડૉક્ટર અંજના ચૌહાણ. હું ગાયનેક કેન્સર સ્પેશિયાલિસ્ટ છું. હું આઈ મીન સ્પેશિયાલિસ્ટ ઇન ગાયનેક વિમેન ગાયનેક કેન્સર્સ. આઈ વોઝ એન એક્સ એસોસિએટ પ્રોફેસર GCRI અમદાવાદ. Hi, I'm Dr. Hetal Jain. મારો સ્પેશિયલ ઇન્ટરેસ્ટ લેપ્રોસ્કોપી ગાયનેક લેપ્રોસ્કોપી અને ઇન્ફર્ટિલિટીમાં છે. સાથે અમે અમારા રેડિયન્સ હોસ્પિટલમાં એડોલેસન્ટ ક્લિનિક અને મેનોપોઝ ક્લિનિકની બી ફેસિલિટી રાખી છે. આજે મેં આપ સૌને જણાવવા માંગી છે કે અમે જે ગાયનેક ફેસિલિટી અવેલેબલ કરાઈ છે એના વિશે બ્રીફ કરવા માંગી છે કે અમે કઈ કઈ સેવાઓ પ્રોવાઈડ કરીએ છીએ જેનો આપ ઉપયોગ કરી શકો, લાભ લઈ શકો. વિપાલીબેન, તમે હાઈ રિસ્ક પ્રેગ્નન્સીના સ્પેશિયાલિસ્ટ છો. તમે ઇવન ફિટલ મેડિસિનના સ્પેશિયાલિસ્ટ છો. તમારું જે ફિટલ મેડિસિન અને સોનોગ્રાફી ખૂબ પ્રક્રિયાક છે અને એક્સપર્ટ છો. તમે કીધું હું હાઈ રિસ્ક પ્રેગ્નન્સીનું સ્પેશિયાલિસ્ટ, તો મારી દ્રષ્ટિએ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી શું છે? યસ, પ્રેગ્નન્સી એ કોઈ રોગ નથી. અમારી પાસે પ્રેગ્નન્ટ લેડી આવે એ કોઈ પેશન્ટ તરીકે નથી આવતા. પ્રેગ્નન્સી એક અવસ્થા છે, જેમ ચાઇલ્ડહુડ છે, એડલ્ટહુડ છે, એક અવસ્થા છે. પણ ઘણા પેશન્ટને એમાં કોમ્પ્લિકેશન્સ થતા હોય છે. 80 to 85% એકદમ સ્મૂથ પ્રેગ્નન્સી થતી હોય છે. ડિલિવરીમાં કોઈ કોમ્પ્લિકેશન ના થાય, પ્રેગ્નન્સીમાં થ્રુઆઉટ કોઈ કોમ્પ્લિકેશન ના થાય, તો એને નોર્મલ પ્રેગ્નન્સી આઉટકમ અને નોર્મલ પેશન્ટ કહેવામાં આવે છે. પણ 10 to 15% પેશન્ટ જે હાઈ રિસ્ક હોય છે એને માટે એક હાઈ રિસ્ક પ્રેગ્નન્સી યુનિટ અમે ચાલુ કરેલું છે. બરાબર. હાઈ રિસ્ક પ્રેગ્નન્સી તમે અમને જાણ તો આપી, પણ વોટ આર ધ ટાઈપ્સ ઓફ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી, એના વિશે થોડી માહિતી આપશો? ઓકે, હાઈ રિસ્ક પ્રેગ્નન્સી 3 ટાઈપની મેઇન ડિવાઈડ કરીએ આપણે. કે ઘણા પેશન્ટને પ્રેગ્નન્સી પ્લાન કરે એ પહેલાં જ પેશન્ટને અમુક ડિસઓર્ડર્સ હોય છે, મેડિકલ ડિસીઝ હોય છે, જેવા કે ડાયાબિટીસ, મોસ્ટ કોમન ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, બ્લડ પ્રેશર છે, અસ્થમા છે, COPD છે, મગજમાં રોગ અને ખેંચ આવતી હોય, કોઈ સાયકેટ્રિક ડિસઓર્ડર હોય, હાર્ટમાં પ્રોબ્લેમ જે લાઈક રિમોટિક હાર્ટ ડિસીઝ હોય, વાલ્વ સાંકડો થતો હોય છે, કિડનીના પ્રોબ્લેમ હોય, કોઈને લીવરમાં સિરોસિસ હોય, યા તો થેલેસીમિયા હોય, પ્લેટલેટ કાઉન્ટ ઓછા થવાનો થ્રોમ્બોસાઇટોપેનિયા નામનો રોગ હોય, સિકલ સેલ ડિસઓર્ડર હોય, અને અમુક ટાઈપના ઇન્ફેક્શન કે ટીબીની દવા ચાલતી હોય, HIV હોય, HbSAg હોય, અને નાવડેઝ પોસ્ટ કોવિડ પણ ઘણા કોમ્પ્લિકેશન્સવાળા પેશન્ટ આવતા હોય છે. ઘણાને ઇમ્યુનોલોજીકલ ડિસઓર્ડર બી હોય છે. આજે નાવડેઝ સંધિવા નામનો રોગ જે રિમોટેડ આર્થરાઇટિસ કહે છે, SLE કહીએ છીએ, એન્કાઇલોસિસ સ્પોન્ડિલાઇટિસ કહે છે, એ બધા એને એક હાઈ રિસ્ક પ્રેગ્નન્સી યુનિટમાં કહેવામાં આવે છે. અને નાવડેઝ એક એક્સ્ટ્રીમ એજ ઓફ પેશન્ટને પ્રેગ્નન્સી રહેતી હોય ને કે 17 વર્ષ પહેલાં કે 35 વર્ષ પછી, તો એને પણ હાઈ રિસ્કમાં ગણવામાં આવે છે. અને ઓબેસિટી, પ્રેગ્નન્સી રાખતા પહેલાં વજન બહુ જ વધારે હોવું, એનું બહુ હાઈ BMI મોર દેન 35 હોય તો એને ઓબેસિટીને પણ એક હાઈ રિસ્ક ફેક્ટરમાં ગણવામાં આવતું હોય છે. હવે મેડમ બહુ એલ્ડરલી પ્રેગ્નન્ટ પેશન્ટ્સ બહુ જોવા મળતા હોય છે. બીકોઝ લેટ મેરેજ થાય છે, પેશન્ટ લેટ career oriented, they are planning pregnancy in the later age. સો એના લીધે જે પ્રેગ્નન્સી ઇઝ સ્ટ્રેસ ઇન્ડ્યુસ્ડ સિચ્યુએશન કહેવાય. એટલે તમારા જે બેઝલાઇન કે તમને જીનેટિકલી જે ડિસઓર્ડર્સ આવવાના મોટી ઉંમર પછી, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, BP છે, એ બધા તમારે 30s પછી મોર સરફેસ પર આવે છે. એલ્ડરલી પેશન્ટમાં એટલે કોમ્પ્લિકેશન્સ વધારે થતા હોય છે, બધા સરફેસ પર આવી જતા હોય છે. આ બધી બીમારી છે બહેનોને, આ બધી બીમારી હોવા છતાં બી પ્રેગ્નન્સી રાખી શકાય? પ્રેગ્નન્સી રાખી શકાય, પણ પ્રેગ્નન્સી રાખતા પહેલાં થોડા ડ્યુ પ્રિકોશન્સ લેવા પડે. એમને જે પણ રોગ હોય એના નિષ્ણાતને બતાવવું પડે કે મારો રોગ કંટ્રોલમાં છે, મારે પ્રેગ્નન્સી પ્લાન કરવી છે, તો મારે કોઈ આ પ્રિકોશન લેવા જોઈએ. સપોઝ કે અમુક ડિસઓર્ડર્સ છે કે પેશન્ટ અમુક ટાઈપની દવા ચાલતી હોય, એ દવા પ્રેગ્નન્સી રાખવા માટે યોગ્ય ના હોય, એ બાળકને નુકસાન કરી હોય, જે ટેરોટેજન્સ કહેવાય છે, ગ્રુપ A મેડિસિન હોય, એ દવા ચાલતી હોય તો એ દવા બંધ કરવાની, એનો ઓલ્ટરનેટિવ ટ્રીટમેન્ટ ચાલુ કરવાની, પછી એનો રોગ કંટ્રોલમાં રહે, પછી એના એ જે સ્પેશિયાલિસ્ટ છે કે ના તમારો રોગ કંટ્રોલમાં છે, યુ કેન ગો ફોર પ્રેગ્નન્સી. પછી ગાયનેક પાસે આવી કન્સલ્ટિંગ કરી, પ્રેગ્નન્સી રાખતા પહેલાં પ્રિકોશન રહ્યા, પછી શું શું કોમ્પ્લિકેશન થાય, પ્રી પ્રેગ્નન્સી કાઉન્સિલિંગ કરવું પડે, અને પ્રેગ્નન્સીમાં કયા કયા તકલીફો આવી શકે, અડચણો આવી શકે અને કેવી રીતના ગો થ્રુ થાય એનો એક આખો ઓવરવ્યૂ લઈ અને પ્રેગ્નન્સી પ્લાન કરે તો એમની જર્ની થોડી ફ્રૂટફુલ અને સ્મૂધ રહે. એક ટીમ વર્ક જેવું, ઇટ્સ અ ટીમ વર્ક.
તમે જેમ હેતલબેને કીધું કે હવે પ્રેગ્નન્સી એલ્ડરલીમાં જોવા મળે છે, એટલે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય છે, તો આવામાં પ્રેગ્નન્સીમાં શું પ્રોબ્લેમ્સ થઈ શકે? હવે આપણે સપોઝ લઈએ કે ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસ હોય પણ પેશન્ટને વેલ કંટ્રોલ હોય તો કોમ્પ્લિકેશન રેટ બહુ ઓછા હોય છે. વેલ કંટ્રોલ ના હોય તો પેશન્ટને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે, રહે તો મિસ થઈ જતું હોય છે. 5મા મહિને બાળક, 7મા મહિના અંદર બાળક જીવ છોડી દેતું હોય છે, સ્ટીલ બર્થ થતા હોય છે, બાળક બહુ નાનું કુંઠિત વિકાસ થવો અથવા તો બાળકનો વિકાસ વધારે પડતો હોય અને લાર્જ ફોર ડેડ બેબી કહેવાતું હોય છે, નિયોનેટલ ડેથ થતા હોય છે, બાળકમાં કન્જેનેટલ એનોમલીઝ આવતી હોય છે, ખોડખાં પણ આવતી હોય છે. આ બધું અનકંટ્રોલ ડાયાબિટીસ હોય તો આવતી હોય છે. ડાયાબિટીસ કંટ્રોલ થાય તો એના કોમ્પ્લિકેશન રેટ બહુ ઓછા હોય છે, એટ પાર વિથ નોર્મલ પેશન્ટને આપણે હોય છે. અને બ્લડ પ્રેશરનું? બ્લડ પ્રેશર પણ એવું છે કે બ્લડ પ્રેશર વધારે હોય એટલે જે ગર્ભાશયની નળી હોય સાંકડી થઈ ગઈ એટલે બાળકને જે લોહી મળવાની પ્રક્રિયા ઓછી થાય એટલે બાળકનો વિકાસ કુંઠિત થાય, બાળકના હાર્ટબીટ બંધ થઈ જાય, સ્ટીલ બર્થ થઈ જાય, ડેથ થઈ જાય, એ બધા કોમ્પ્લિકેશન હોય છે ફિટસમાં. અને મધરમાં શું હોય છે કે પ્રેગ્નન્સી ઇઝ સ્ટ્રેસ ફેક્ટર એટલે પ્રેગ્નન્સીમાં બીપી ઘણાને સ્ટેબલ રહેતું હોય, ઘણાને બીપી વધી જાય તો એક એક્સ્ટ્રીમ લેવલનો એક્લેમ્પશિયા સુધીના કોમ્પ્લિકેશન અને પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ હાઇપરટેન્શન, પ્રેગ્નન્સી અગ્રાવેટ હાઇપરટેન્શન, કોઈ વાર કિડની લીવર પણ ફેલ થઈ શકે એટલા જોખમી સ્ટેજમાં પણ આવી જતું હોય એટલે છે. જે પ્રેગ્નન્સીમાં ફિટ્સ આવતા કે છે કે હા, બહેનોને ખેંચ ફિટ્સ આવે. આવે, એ જ એક્લેમ્પશિયા એ કહેવાય? હા, એ જ એક્લેમ્પશિયા કહેવાય. એવું હોય છે. એ બહુ સૌથી હા, રિસ્કી એમાં વસ્તુ છે. મધર જે અને mother- ફિટસ બંને માટે, બંને માને માટે પણ જીવનું બહુ. જોખમ થઈ જાય, બાળકને પણ બાળકને જીવનું જોખમ બી. થઈ જાય. અને આ બધી વસ્તુ આપણે પ્રિવેન્ટ કરી શકીએ વેલિડ એડવાન્સ ટ્રીટમેન્ટ કરીએ કે કાઉન્સેલિંગમાં કાઉન્સેલિંગમાં જઈએ જઈએ તો વિપાલીબેન, તમે શું ખૂબ જ સરસ આપને આપ્યું ઇન્ફોર્મેશન. હવે મારે એક બીજી વસ્તુ જાણવી છે કે થાઇરોઇડ હવે બહુ જ કોમન છે, દર ત્રીજા કે ચોથા વ્યક્તિને થાઇરોઇડ હોઈ શકે છે. થાઇરોઇડ અને પ્રેગ્નન્સી એમાં શું ડિફરન્સ હોય છે અને શું કેર કરવી જોઈએ? થાઇરોઇડને પ્રેગ્નન્ટ લેડી ના હોય ને તો બધા લેમન બહુ લાઇટલી લેતા હોય છે કે એ તો થોડીક વાર આવ્યું, આપણે કંઈ દવા લેવાની જરૂર નથી, કોઈ આયુર્વેદિક દવા કરું કે લાઇફસ્ટાઇલ ચેન્જ કરું તો થાઇરોઇડ નોર્મલ થઈ જશે. પણ પ્રેગ્નન્સીમાં થાઇરોઇડનું એક લેવલ બહુ જ અટમોસ્ટ લેવલ મેન્ટેન થવું જોઈએ. એ લેવલ મેન્ટેન ના થતો એક હાઈ લેવલના કોમ્પ્લિકેશન થાય છે. સપોઝ હાઇપોથાઇરોઇડ હોય ને તમે પ્રોપર ટ્રીટ ના કર્યો, પેશન્ટ જ્યારે કન્સીવ થાય પેરિકન્સેપ્શન પીરિયડમાં પેશન્ટને થાઇરોઇડ વધારે હોય તો એને મેન્ટલ રિટાર્ડેશન બેબીને આવતું હોય છે. ઇટ ઇઝ ધ ઓનલી વન કોમન કોઝ ઓફ મેન્ટલ રિટાર્ડેશન ધેટ કેન બી પ્રિવેન્ટેબલ. થાઇરોઇડ નોર્મલ લેવલ કરીએ તો એ કંટ્રોલમાં આવી જાય, બેબીને મેન્ટલ રિટાર્ડેશન થાય જ નહીં. એટલે આ બહુ જાણવું. અને ઘણી વાર શું કે થાઇરોઇડ વધી ગયો હોય જેને હાઇપરથાઇરોઇડિઝમ કહેવાય, એના પણ કોમ્પ્લિકેશન્સ થતા હોય છે. મિસ્ડ એબોર્શન, IUGR, મેટરનલ કોમ્પ્લિકેશન, બાળકને માતાને પણ ધબકારા અનિયમિત થઈ જાય. એટલે આ બધું સિમ્પલ એક દવા લેવાથી એટલું સરસ રીતે કંટ્રોલમાં આવી જાય ને. એટલે આ બધી વસ્તુ પેશન્ટ તમારી પાસે પ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગ માટે આવે એટલે તમારે આ બધી જ વસ્તુ રૂલ આઉટ કરવી પડે કે થાઇરોઇડ છે કે નહીં, થેલેસીમિયા છે કે નહીં, ડાયાબિટીસનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ. થાઇરોઇડમાં મેમ એબોર્શન થવાના ચાન્સીસ ખરા જો પ્રેગ્નન્સી લેવામાં સૌથી પહેલા તકલીફ પડતી હોય છે, એબોર્શન થવાના ચાન્સીસ રહે તો હોય abortion છે, થવાના પ્રીમેચ્યોર chances બી ડિલિવરીના વધી જાય. ચાન્સીસ રહેતા હોય છે અને બાળકને મેન્ટલ રિટાર્ડેશનના ચાન્સીસ રહેતા હોય છે. તમે વિપાલીબેન હમણાં બોલ્યા થેલેસેમિયા, હમ. બરાબર, તો એના ઉપર થોડુંક અમને લાઇટ આપો કે તમે શું કહેવા માંગો છો, વોટ ઇઝ થેલેસેમિયા Thalassemia. અને પ્રેગ્નન્સી ઉપર કેવી રીતે અસર થાય છે? થેલેસીમિયા એક સિંગલ જીન ડિસઓર્ડર, જેનેટિક ડિસઓર્ડર છે. આપણે બોડીનું જે બધું મેઇન રિમોટ કંટ્રોલ છે જેનેટિક બેઝડ છે કે આપણા બોડીમાં 23 પેર્સ ઓફ ક્રોમોઝોમ્સ હોય છે. ક્રોમોઝોમ્સમાં પાછા એના લોકસ હોય છે, જીન્સ હોય છે, જીન્સમાં પ્રોટીન્સ હોય છે, પ્રોટીનના જે સિગ્નલ્સ છે આપણી બોડીમાં બધા પાર્ટ બનતા હોય છે. બરાબર. જે RBCs બનતા હોય છે એના એક સ્પેસિફિક જીન્સ હોય છે. એ જીનમાં કંઈ તકલીફ હોય તો RBCની ક્વોલિટીમાં ડિફરન્સ આવે છે. આપણે RBC દર 3 વર્ષે બને, 3 મહિને બનતા હોય છે અને પછી ડિસ્ટ્રોય થતા હોય છે. જ્યારે થેલેસીમિયામાં એ લોકો અર્લી ડિસ્ટ્રોય છે એટલે 15 થી 20 દિવસમાં બાળકનું બ્લડ ઓછું થઈ જાય અને બ્લડ ચડાવવું પડે વારે વારે. હવે આ વસ્તુ એવું બાળક જન્મતું અટકાવવું હોય તો થેલેસીમિયા છે કે એના માટે HB ઇલેક્ટ્રોફોરેસિસ નામનો રિપોર્ટ આવે છે, એ કરાવીએ. બેનનો રિપોર્ટ પોઝિટિવ આવે કે માઇનોર છે તો પછી હસબન્ડનો રિપોર્ટ કરાવવાનો છે. હસબન્ડનો બંનેનો પોઝિટિવ આવે તો આપણે એને કાઉન્સેલિંગ કરી શકાય કે જો તમારા બંનેને પોઝિટિવ છે, બાળકને મેજર આવવાની શક્યતા 25% છે, માઇનોર આવવાની શક્યતા 50% છે અને નોર્મલ આવવાની શક્યતા 25% છે. ઓકે. અને એના માટે રિપોર્ટ કરવા પડે. બાળક અંતર માના પેટમાં 3 મહિનાનું થાય ત્યારે એને કોરિયોમુલર સેમ્પલિંગ, બાળકની જે મેલી છે એનો ટુકડો લઈને લેબોરેટરીમાં મોકલવું પડે. 3 મહિનાનું પીરિયડ ચૂકી ગયા હોય તો 5 મહિના થાય, 4.5 થી 5 મહિના બાળકનું પાણી ખેંચવાનું જેને એમનિયોસેન્ટેસિસ કહેવાય, એનાથી પણ આપણને રિપોર્ટની ખબર પડી શકે. ડિલિવરી પહેલા જ હા, માના પેટમાં આપણને ખબર પડે કે મેજર બેબી છે તો ફેસિલિટી અહીંયા રેડિયન્સમાં અવેલેબલ છે. એના માટે જેનેટિક ક્લિનિક હોવું જરૂરી છે, જેની આપણી પાસે જેનેટિક ક્લિનિકની મંજૂરી છે એટલે આપણે બધી પ્રોસિજર અહીંયા કરી રહ્યા છીએ. બરાબર, સરસ. બહુ જ સરસ. અને બીજું તમે એવું કીધું કે જેમ દીકરી અને
જે બેનું જેનેટિક આપણે થેલેસેમિયા Husband માઇનર wife કે નું. હસબન્ડ વાઈફનું Spouse. કર્યું તો આ શું મેરેજ પહેલાનું ઇમ્પોર્ટન્સ ખરું અને pregnancy Actually પહેલા એવું કામ. હોય છે કે નાવડેઝ સૌરાષ્ટ્રની બાજુ તો બહુ રેમ્પન્ટ છે, એટલે અને તમે સિકલ સેલ ને generally બધું છે, મેળવો છો, હા right, સિકલ right. સેલ ડિસીઝ ને બધું છે ને એ લોહાણા બાજુ એટલે ભુજ કચ્છ બાજુ બહુ કોમન છે, એટલે કોલેજ ગર્લ્સને જ એ લોકો થેલેસેમિયાનો રિપોર્ટ કરી લેતા હોય છે કે Right, સિકલ સેલ છે કે થેલેસેમિયા છે કે નહીં. અને જેમ કુંડળી મેચ કરીએ, બ્લડ ગ્રુપ મેચ કરીએ, એમ તમારે આ વસ્તુ મેચ કરવાની છે કે તમારું જે સ્પાઉસ ફ્યુચર પાર્ટનર છે અને થેલેસેમિયા માઇનોર છે કે નહીં. તો એ લોકોને બંનેને પ્રી મેરેટિયલ કાઉન્સેલિંગમાં પણ તમે આવો તો અમે તમને બધું સમજાવી શકતા હોય છે. હવે નાવડેઝ ઇન્ડિયાનો એક ગોલ છે કે ધીમે ધીમે થેલેસેમિયા નાબૂદી તરફ જઈ રહ્યા છે. એના માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાથે કમ્બાઇનેશનમાં ગવર્મેન્ટ બહુ સારું કામ કરી રહી છે થેલેસેમિયા સ્ક્રીનિંગ માટે. એટલે આપણે મેડમ કપલમાં મેરેજ પહેલા કે હા. એમાં થેલેસેમિયાના સાથે સાથે HIV કે એ બધું બી એ બધા consider કરાવીએ કરી છીએ, પણ આ થેલેસેમિયા બી કરાવવું જોઈએ. HIV કરાવે થોડું સ્કેપ્ટિકલ થઈ જાય છે, તમારું જે વિશ્વાસ છે એના માટે ક્વેશ્ચન માર્ક આવે છે. આઈડિયલી કરાવવું જોઈએ, આઈડિયલી કરાવવું જોઈએ પણ હવે આપણા થેલેસેમિયાનું તો સમાજમાં- કરાવવું જ જોઈએ. અને બ્લડ ગ્રુપ કરાવવું જોઈએ, કારણ કે Blood RH group નેગેટિવ કરાવવું. પ્રેગ્નન્સી હોય તો એના કોમ્પ્લિકેશન બહુ થતા હોય છે, આઇસોલેશન થાય તો. એટલે બ્લડ ગ્રુપ Right. અને થેલેસેમિયાનો એક મેન્ડેટરી ડિક્ટિમ બનાવી દઈએ તો વધારે વધારે સારું સારું રહેશે. સફરિંગ ઓછું થાય પેશન્ટને, હાઈ રિસ્કમાંથી નોર્મલ પ્રેગ્નન્સીમાં કન્વર્ઝન થઈ જાય. Right. એટલે સોસાયટીમાં સારા અને Awareness હેલ્ધી બાળકો બાળકો આવી આવી શકે શકે. છે. ખોડ ખડકપણ વાળું બાળક આવે તો એ મેન્ટલ સ્ટ્રેસ ફોર ધ Society સોસાયટી for the સોસાયટીનું family, બર્ડન couple, થઈ રહ્યું છે. burden. ઇન્ડિયામાં શું છે કે આપણે આવું એબનોર્મલ બેબી આવે તો એનું બર્ડન પેશન્ટને ફેમિલી જાતે ભોગવવાનું હોય છે. જ્યારે ફોરેન કન્ટ્રીઝમાં સોશિયલ વેલફેર સોસાયટી હોય છે, સોશિયલ સપોર્ટિંગ સિસ્ટમ હોય છે, એટલે આપણને અહીંયા નથી એ આપણે પોસાતું. possible નથી. અને એવી રીતના ડાઉન સિન્ડ્રોમ બી છે કે બાળકના જે રંગસૂત્રોની ખામી હોય, એન્યુપ્લોઇડીઝમાં ડાઉન સિન્ડ્રોમ બહુ જ કોમન હોય છે. તો પાસ હિસ્ટ્રી ઓફ ડાઉન બધું સિન્ડ્રોમ સોનોગ્રાફીથી જ ખ્યાલ આવે. નહીં તમે સ્પેશિયલિસ્ટ હિસ્ટ્રી હોય, સોનોગ્રાફી એની હિસ્ટ્રી હોય તો આપણને ખબર પડે. કોઈ વાર પાસ હિસ્ટ્રી હોય, ઘણી વાર બાળકની સોનોગ્રાફી કરીએ અમને ખબર પડી કે આટલી નિશાની દેખાય છે, તો પછી એ પેશન્ટને અમે એનઆઈપીટીનો રિપોર્ટ કરીએ કે અને પછી વધારે- સેમ્પલિંગ કરીએ તો આપણને આઈડિયા આવી જાય કે આને બેબી છે કે નહીં. અને એની ટ્રીટમેન્ટ અથવા એને જન્મ તોડ કહી શકાય, અથવા પેશન્ટને વેલ વર્સ કહે કે આવું બેબી છે તારે કન્ટિન્યુ કરવું છે, કરવું શું છે કે કરવું છે. નહીં. બરાબર. બીજું તમે વિપાલીબેન બોલ્યા કે રૂમેટિક આર્થરાઇટિસ, એને આપણે ગુજરાતીમાં સંધિવા કહેતા તો હોઈએ એમાં છીએ. પ્રેગ્નન્સી રહી શકે અને હા. એનું માર્ગદર્શન એટલે એ બધાને ઓટોઇમ્યુન ડિસઓર્ડર્સ કહેવાય. આપણા બોડીમાં એન્ટીબોડીઝ બનતા હોય, કોઈ ફોરેન વસ્તુ આવે એની સામે એન્ટીબોડી બનતા હોય છે. પણ ઘણીવાર આપણી બોડીની ટિશ્યુની એ એન્ટીજેનિક બનાવે અને એની સામે એન્ટીબોડી બને. એને ઓટોઇમ્યુન ડિસઓર્ડર, ઇમ્યુનોલોજીકલ ડિસઓર્ડર કહેતા હોય છે. એમાં સંધિવા કે એક બહુ મોસ્ટ કોમનલી તમને લોકોને ખબર હોય એક રોગ હોય છે. એની સાથે એન્કાલોસિસ સ્પોન્ડિલાઇટિસ છે કે એસએલઈ છે, એ બધાને એક્સ્ટ્રીમ લેવલે કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર્સ કહેવાતા હોય છે. હવે આ બધા રોગમાં શું છે, પેશન્ટ એક અમુક દવાઓ પર હોય છે, હાયર ડોઝ ઓફ સ્ટીરોઇડ્સ પર હોય છે. કોઈ વાર મિથોટ્રેક્સેટ દવા બહુ કોમનલી વપરાતી હોય છે. મિથોટ્રેક્સેટ દવા છે એ ટેરોટોજેનિક છે, અચ્છા કે બાળક એટલે પેશન્ટ અનનોઇંગલી પ્રેગ્નન્સી પ્લાન અને પ્રિકન્સેપ્શન પીરિયડમાં લીધી હોય તો સાયટોટોક્સિક એટલે સેલ ડેમેજ કરે, Cell damage એટલે બાળકનો વિકાસ અટકાવી દે. વિકાસ ખોડ થાય તો બહુ કાપણવાળી બધી ખોડ બાળક કાપણ આવે, કાપણ લિથલ એનોમલી આવી શકે. એટલે હવે આ પેશન્ટને આપણે પ્રેગ્નન્સી રાખતા પહેલા જ કાઉન્સેલિંગ કરવાનું કે ભાઈ તમારે બાળક પ્લાન કરવાનું છે. રિમોટોલોજીસ્ટ કહેતા જ હોય છે એટલે તમારે બેબી પ્લાન કરવાનું, તમારે વેલ ઇન એડવાન્સ કહેવાનું, તમારો રોગ થોડો કંટ્રોલમાં આવે એટલે એની સેફર દવા લાઈક એસટીક્યુ આવે છે એ સ્ટાર્ટ કર્યા પછી એના ઇન્ફ્લામેટરી માર્કર નોર્મલ આવે પછી અમને ગાયનેકને કન્સલ્ટ કરીને પછી પ્રેગ્નન્સી પ્લાન કરે. અને મેથોટ્રેક્સેલ લોંગ ટર્મ લીધી હોય તો પછી એને ફોલિક એસિડ સપ્લિમેન્ટ આપણે આપતા હોય, જેથી ખોડ કાપડાવાની શક્યતા ઘણી ઓછી થઈ જતી હોય છે. આપણે અહીંયા ફેસિલિટી છે, આપણે રુમેટોલોજીસ્ટ આપણે ઇન હાઉસ રિમોટોલોજીસ્ટ અવેલેબલ છે. બરાબર. બીજું એક આપણે ઓબેસિટી જોયું છે, આપણે ખબર છે રેડિયન્સમાં ઓબેસિટી ક્લિનિક જ છે ને ઓબેસિટી હોસ્પિટલ બી છે, અને ઇટ ઇઝ અ ગ્લોબલ એક્સપ્લોઝન Explosion થઈ એવરી રહ્યું છે. થર્ડ છોકરીઓ આજકાલ બધી Lifestyle, obese છે. તો ઓબેસિટી અને પ્રેગ્નન્સીને કેવું છે, અને તમે એની ઉપર થોડુંક અમને માર્ગદર્શન આપો. ઓબેસિટી એ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે. આપણી આખી બાયોલોજીકલ ક્લોક ચેન્જ થઈ ગઈ છે, જંક ફૂડ તરફ બધા વળી ગયા છે, એટલે એ છે ગ્લોબલ એક્સપ્લોઝન. ઓબેસિટીના લીધે આ બધા જ મેં તમને મેડિકલ ડિસઓર્ડર કર્યા એ બધા પ્રેગ્નન્સીમાં આવી જતા હોય છે. ડાયાબિટીસ આવે, બ્લડ પ્રેશર આવે, થાઇરોઇડ ઘણી વાર આવી જતો હોય છે, બાળકનો વિકાસ બહુ નાનો રહ્યો અથવા બાળક બહુ મોટું રહ્યું, એ બધું થતું હોય છે.
અને બ્લડ પ્રેશર એટલે જે બી રોગ આવે એના પાછળ એક્સ્ટ્રીમ લેવલના કોમ્પ્લિકેશન્સ થતા હોય થઈ છે. શકે છે. દરેક પેશન્ટને રોગ હોય તો બધાને કોમ્પ્લિકેશન ના થાય, પણ ઓબ્વિયસ પેશન્ટમાં કોમ્પ્લિકેશન રેટ વધી જાય છે. પછી સપોઝ નોર્મલ ડિલિવરી કે સીએસ થાય તો બી જે ઓપરેટિવ સાઇડ સર્જિકલ કોમ્પ્લિકેશન પણ વધી જતા હોય છે. એનેસ્થેશિયાના પણ કોમ્પ્લિકેશન વધી જતા હોય છે. એટલે ઓબેસિટી વાળા પેશન્ટ મારી પાસે પહેલાં તમને પહેલાં વેટ રિડક્શનનો જ ઓપ્શન આપું, ડાયટ કરે, એક્સરસાઇઝ કરે, અને બહુ જ મોર્બિડ ઓબેસિટી હોય તો પછી એને કોઈક વાર અમે એમ પણ કહેતા હોય છે તમે બેરિયાટ્રિક સર્જરી કરાવો અને પછી પ્રેગ્નન્સી પ્રેગ્નન્સી પ્લાન કરો. અચ્છા, ઓકે. હવે અત્યાર સુધી આપણે જે બધા કારણો જોયા એમાં મેડિકલ પ્રોબ્લેમ્સ આપણને છે હતા અને અને pregnancy pregnancy રહી. નોર્મલ પ્રેગ્નન્સીમાં પછી ધીમે કયા ધીમે medical high risk problem high risk થઈ થઈ શકે. શકતા હોય છે. નોર્મલ પ્રેગ્નન્સી છે, Because કશું નોર્મલ છે, બધું પછી normal ચાલી preventing રહ્યું છે. high risk પેશન્ટ નોર્મલ એજ pregnancy. ગ્રુપમાં છે, આગળ કોઈ રોગ નથી, એવા નોર્મલ પેશન્ટને કન્સીવ થાય તો પ્રેગ્નન્સી ઇટ્સ ઇઝ એક એન્ડોક્રાઇન ડિસઓર્ડર. એમાં બહુ જ બધા હોર્મોન ચેન્જ થતા હોય છે, એન્ડોક્રાઇનલ ચેન્જીસ બહુ થતા હોય છે, ફિઝિયોલોજીકલ ચેન્જીસ બહુ થતા હોય છે. એને લીધે ઘણા બેઝલાઇન ડિસઓર્ડર એ બી સરફેસ પર આવતા હોય. અને એન્ડોક્રાઇન જે એકોમોડેશન થતા હોય છે એને લીધે પ્રેગ્નન્સી ઇઝ અ ડાયાબિટીજેનિક સ્ટેટસ. પ્રેગ્નન્સીમાં ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ થતું હોય છે, એટલે અમુક ઇન્ફેક્શન પણ પેશન્ટને વધારે થતા હોય છે. એટલે પ્રેગ્નન્સી ઇટસેલ્ફમાં થાઇરોઇડ, ડાયાબિટીસ, બીપી એ બધું થવાની શક્યતા થોડી વધારે જ હોય છે, અને હોર્મોન્સના લીધે વધારે હોય છે. અને બીજું કે પ્રેગ્નન્સી ઘણાવાર પેશન્ટને આગળ બાળક બગડી ગયું હોય, આગળ બાળકને મેલી નીચી હોય, મેલી છૂટી પડી ગયું હોય, વારે વારે ક્યુરેટિંગ કરાય હોય, અડરન્ટ પ્લેસેન્ટાની પાસ હિસ્ટ્રી હોય, મિસ્ડ અબોર્શનની હોય, આઈયુએફડીની હોય, આઈયુજીઆરની હોય, એ પાસ હિસ્ટ્રી આ બધું હોય ને એ પેશન્ટ પણ આ પ્રેગ્નન્સીમાં હાઈ રિસ્ક પેશન્ટમાં ઇન્ક્લુડ કરવામાં આવે છે. જે પેશન્ટને પ્રેગ્નન્સી રહ્યા પછી વારે વારે બ્લીડિંગ થતું હોય છે અને એક્સિડેન્ટલ હેમરેજ કહેતા હોય છે, એને પણ એક હાઈ રિસ્કમાં ઇન્ક્લુડ કરવામાં મેલીનો આવે છે. મતલબ તમે પ્લેસેન્ટા કહો છો. Placenta. પ્લેસેન્ટા કઈ જગ્યાએ છે? નીચે આવી ગયું છે કે યુટ્રસની નીચે આવી ગયું છે? ઘણીવાર પ્લેસેન્ટ એડરન્ટ હોય, યુટ્રસની અંદર જોડાયેલી હોય, એક્રિટા. બેઝિકલી એવું હોય કે નોર્મલ ડિલિવરી થાય કે સિઝેરિયન થાય, પહેલા બેબીના પાર્ટ્સ બહાર આવે અને પછી મેલી બહાર આવે, એ નોર્મલ રિધમ હોય. ઘણાને શું હોય છે બેબી ઉપર અને પ્લેસેન્ટા નીચે હોય લોઅર સેગમેન્ટમાં. નાઉએડેઝ થોડું સિઝેરિયન સેક્શન બેબીને સારી કેર માટે સિઝેરિયન સેક્શન એલ્ડરલી પેશન્ટ એવું થતું હોય છે ને થોડા રેટ્સ નોર્મલ પહેલાં કરતાં થોડા હાયર છે. પ્લસ પેશન્ટ મોડી ઉંમરે પ્રેગ્નન્સી રાખે છે, લોકોને બાળકો નથી રહેતા, એમને લેપ્રોસ્કોપી કરે, હિસ્ટ્રોસ્કોપી કરે, ડીએનસી કરતા હોય છે, એ બધાને લીધે ત્યાં યુટ્રસમાં સ્કારિંગ થતું હોય છે. પ્લસ પેશન્ટને ઘણા પ્રેગ્નન્સી રહી જતી હોય છે, નથી જોતી, એના માટે એમટીવી પિલ્સ લેતા હોય છે કે એના માટે ડીએનસી કરાવતા હોય છે. આ બધા ફેક્ટર પ્રીડિસ્પોઝિંગ હોય છે કે જેના માટે એને પ્લેસન્ટ અડર થતી હોય છે. ઘણીવાર ગર્ભાશયમાં જન્મજાત અંગોની ખોડી ખામી હોય કે અંદર સેપ્ટમ ને એવું બધું હોય તો ત્યાં પણ એડરન્ટ પ્લેસેન્ટા થતી હોય છે. એટલે પ્લેસેન્ટા એડરન્ટ હોય તો એ ડિલિવરી ઓન ટેબલ તમને કોમ્પ્લિકેશન થતા હોય છે. પણ પ્લેસેન્ટા કયા પ્રિવેન્ટ હોય, પ્રકારના કોમ્પ્લિકેશન્સ હોય છે અને એમાં શું પ્રિકોશન્સ લેવાના હોય છે? પ્લેસેન્ટા પ્રિવિયમ એડરન્ટમાં ઓલમોસ્ટ સિમિલર કોમ્પ્લિકેશન હોય છે. પ્લેસેન્ટા પ્રિવિયમમાં 7મો મહિનો બેસે એટલે લોઅર સેગમેન્ટ ફોર્મ થવાનું ચાલુ થાય, એટલે લોઅર સેગમેન્ટ સેપરેટ થાય, એટલે પ્લેસેન્ટા સેપરેટ થાય એટલે બ્લીડિંગ ચાલુ થાય, એ મેટરના બ્લડ સેપરેટ થતું હોય છે. મોર દેન 40% પ્લેસેન્ટા સેપરેટ થાય તો ફિટલને પણ લોસ થાય, એટલે એક તો હેમરેજિક કોમ્પ્લિકેશન, હેમરેજિક શોક થાય, બાળકને લોહી મળવાનું બંધ થઈ જાય, સડન આઈયુએફડી થઈ જાય, બધા કોમ્પ્લિકેશન થાય. એડરન્ટ પ્લેસેન્ટા તમે બેબી આઉટ કરો પછી પ્લેસેન્ટા નીકળે ને સિવિયર હેમરેજિક કોમ્પ્લિકેશન થાય, ગર્ભાશય blood સંકોચાય ને ચડાવવું પડે, એટોનિક બધું પીપેજ થાય. બ્લડ એટલે ટોરેન્શિયલ બ્લડ હેમરેજ થાય, એટલે તમારે ટોરેન્શિયલ જે એમટીપી કહેવાય ને મલ્ટિપલ ટ્રાન્સફ્યુઝન તમારે પ્રોટોકોલ રાખવો પડે. ઇટ્સ એ ટીમ વર્ક. એકલા ગાયનેકની પણ ટીમ હોય સર્જરી કરવામાં, સર્જનની પણ ટીમ હોય, ઘણીવાર પ્લેસેન્ટ અડરન્ટ હોય ક્યુરોલોજિસ્ટની પણ જરૂર પડે, એક એનેસ્થેટિસ્ટની ઓન ટો ઇન હાઉસ ટીમની જરૂર પડે, ઇન્ટેન્સિવિસ્ટની જરૂર પડે, ગુડ નિયોટોલોજિસ્ટની જરૂર પડે, ગુડ આઈસીયુ વિથ 24/7 ઇન્ટેન્સિવિસ્ટ, ફિઝિશિયન, એનેસ્થેટિસ્ટ, એવું આખા એક સેટઅપની જરૂર પડે જે આપણે ત્યાં અવેલેબલ છે. અચ્છા, અને આવા ઘણીવાર એવું યુટ્રસ કાઢવું પડે તો એ કેવી રીતે તમે ડિસિઝન લો છો અને શું એમાં જરૂર છે? એમાં અમે પહેલાં મેડિકલ મેનેજમેન્ટ કરતા હોય છે, સર્જિકલ મેનેજમેન્ટ કરીએ કે જે બંને બાજુ યુટ્રાઇન વેસલ લાઇગેટ કરતા હોઈએ, પછી ઇન્ટેરિયર લાઇગેટ કર્યા કરે, છતાં પણ જો બ્લીડિંગ કંટ્રોલમાં ના આવતું હોય તો પેશન્ટને જિંદગી બચાવવા માટે છેલ્લે ઓપ્શન એનું આપતા હોય છે. જ્યારે અડરન્ટ પ્લેસેન્ટા પહેલેથી સોનોગ્રાફી ડિટેક્ટ થઈ ગઈ હોય એને એની કન્સેન્ટ સાથે જ અમે ઓન ટેબલ લેતા હોય છે કે અડરન્ટ પ્લેસેન્ટા હોય તો ટોરેન્શિયલ હેમરેજ સેપરેટ કરે એટલે ટોરેન્શિયલ હેમરેજ થાય, પેશન્ટનું ફેમિલી બધું કમ્પ્લીટ થઈ ગયું તો ડિરેક્ટલી વી વિલ ગો ફોર હિસ્ટ્રેક્ટોમી. હવે તમે આ બધી ફેસિલિટીને કીધું કે આઈસીયુ ફેસિલિટી જોવે, એનેસ્થેટિસ્ટ જોવે, સર્જન જોવે, તો આ બધી ફેસિલિટી અવેલેબલ છે ઇન હાઉસ. હા, અને ઇનહાઉસ પેથોલોજી લેબ બી છે અને બ્લડ બી રેડીલી અવેલેબલ થઈ જાય છે. નિયોનેટલ કેર બી નિયર બાય રિસોર્સિસમાં છે, જેનું આપણે ફૂલ આઉટસોર્સિંગ ટાઈમ કરીએ છીએ. ઇન્ટેન્સિવિસ્ટ ઓલ્સો જો કે હા. બીજું તમે બહુ જ સરસ માહિતી આપી. હવે પાલીબેન, હવે તમે બીઓએચ એટલે શું કહેશો એને કોઈને? બીઓએચ એટલે બેડ ઓબ્સ્ટેટિક હિસ્ટ્રી. નોર્મલ પ્રેગ્નન્સી રહી,
કોઈ પ્રેગ્નન્સીમાં કોમ્પ્લિકેશન ના થયું, ડિલિવરીમાં કોઈ કોમ્પ્લિકેશન ના થયું અને એને કહેવાય નોર્મલ પ્રેગ્નન્સી. બેડ મતલબ કે પેશન્ટને કન્સીવ થયું, ઇમ્પ્લાન્ટેશન ફેલિયર થયું અને પછી પીરિયડ્સ આવી ગયા અને 2 મહિનાની બાળક પ્રેગ્નન્સી રહી અને પછી મિસ્ડ અબોર્શન, હાર્ટબીટ બંધ થઈ ગયા, 4-5 મહિના થાય એટલે કે ખોડખાં પણ થઈ, વારે રિપીટેડલી ખોડખાં પણ થયા, બાળકનું જેનેટિક ડિસઓર્ડર ડાયગ્નોઝ થયો, બાળકનો વિકાસ આવ્યું જાય, બાળકનું 3 કિલોનું સ્પેક્યુલેશન હોય તો બાળક 1.5 કિલોનું આવ્યું, બાળકને લોહી મળવાનું બંધ થઈ ગયું, બાળકના અંદર જ હાર્ટબીટ ફટાક દઈને બધું સરસ વાત ચેક કર્યું, કાલે હાર્ટબીટ બંધ થઈ ગયા, બાળક નોર્મલ જન્મીને 4 કલાક પછી એનો શ્વાસ અટકી ગયો કે એને ખબર પડી કે એને કોઈ ન્યુરોમસ્ક્યુલર ડિસઓર્ડર છે એટલે બહાર એને શ્વાસ ન લઈ શક્યું. આ બધા જ જે હિસ્ટ્રી છે ને એ બધાને જ બેડોફિલિક ફિટલ કોઝ એટલે Fetal causes, ફોર હા. હાઈ રિસ્ક પ્રેગ્નન્સી. હવે તમે અમને બધા ફિટલ કોઝ કીધા, મેટર્નલ કોઝ કીધા, પ્રેગ્નન્સી નોર્મલ હોય તો બી હાઈ રિસ્ક થઈ શકે એ બી તમે જણાવ્યું. તો હવે આનું હવે આપણે ટ્રીટમેન્ટ વિશે વિચારીએ તો નોર્મલ પ્રેગ્નન્સી અને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી ટ્રીટમેન્ટમાં શું ફરક છે અને શું કાળજી લેવી? હાઈ રિસ્ક પ્રેગ્નન્સીવાળા પેશન્ટ બહુ ફ્રિકવન્ટ વિઝિટ કરતા હોય છે, થોડી ફ્રિકવન્ટ ડિટેલ સોનોગ્રાફી કરતા હોય છે. આમાં ગાયનેકોલોજીસ્ટ, ફિટલ મેડિસિન સ્પેશિયાલિસ્ટ અને એને જે ડિસીઝ હોય એનો કન્સલ્ટન્ટ ફિઝિશિયન, એની અમારી ટીમ વર્કની જરૂર પડતી હોય કે ફિઝિશિયન હોય, એન્ડોક્રાઇનોલોજિસ્ટ હોય, પલ્મોનોલોજિસ્ટ હોય, એવી રીતના. અને એને બધાને લૂપમાં રાખી કોર્ડિનેશન કરી, કાઉન્સેલિંગ કરી અને પછી આપણે ટ્રીટમેન્ટ પ્રોસીડ કરતા હોઈએ છીએ. ઇટ્સ અ ટીમ અપ્રોચ. એન્ટિરિયર પીરિયડમાં બોથ કે મને પેશન્ટને અસ્થમા હોય તો મને પણ બતાવે, પલ્મોનોલોજિસ્ટને પણ બતાવે અને જે રિપોર્ટ્સ આવે એનો અમે જોડે બેસીને પછી એટ ધ એન્ડ ઓફ ડે કાઉન્સેલિંગ કરીએ કે તમારે આર છે તો અમારે બંનેને એક પ્રોટોકોલ ફિક્સ કરીને જઈએ કે આ પેશન્ટને આપણે આ રીતે ફર્ધર ટ્રીટમેન્ટ કરવાની છે. કોર્ડિનેશન બી હોવું જોઈએ, ખાલી અવેલેબિલિટી જરૂર નથી પણ કોર્ડિનેશન પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, બહુ જ સરસ. હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે તો એને આઉટકમ સારું આવે, નોર્મલ તરફ જાય તો એના આપણે કોઈ સ્ટેપ્સ છે એનું કંઈ થઈ એટલે સૌથી શકે? પહેલાં તો કીધું કે અર્લી ડિટેક્શન કરવાનું, કયા પેશન્ટ હાઈ રિસ્કમાં આવે છે. એના માટે એકચ્યુઅલી આપણે ત્યાં એવો કન્સેપ્ટ કે પેશન્ટ 80% પેશન્ટ પ્રેગ્નન્સી રહ્યા પછી જ આપણને અપ્રોચ કરે છે. આઈડિયલી પ્રેગ્નન્સી રાખતા પહેલાં એનું કાઉન્સેલિંગ ચાલુ કરવું પડે. તો એક બહુ હા. મોટી વસ્તુ છે જે આપણે 2-3 મહિના થયા પછી પેશન્ટ ડોક્ટર આપણી પાસે પાસે આવે આવે છે. અને પ્રી કન્સેપ્શનલ કાઉન્સેલિંગનો કન્સેપ્ટ ડેવલપ કરવો પડે. એ આવે એટલે આપણે જે બેઝિક છે, થેલેસેમિયા સ્ક્રીનિંગ છે, ડાયાબિટીસ સ્ક્રીનિંગ છે, થાઇરોઇડ સ્ક્રીનિંગ છે, ઇન્ફેક્ટિવ સ્ક્રીનિંગ છે, એ બધું કરી લેતા હોય છે. ફેમિલી હિસ્ટ્રી પૂછે કે તમારા ફેમિલીમાં પેડિગ્રી ડ્રો કરતા હોય છે, કોઈ કોમ્પ્લિકેશન વાળું પ્રેગ્નન્સી છે, મેટર્નલ સાઇડ, ફિટલ સાઇડ. આજે એક પેશન્ટ આવ્યું ના કીધું કે આપણે આજે એને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી Dystrophy છે છે. તો એ વારસાગત છે. તો એ બધું કરી ઘણીવાર વારસાગત હોય પણ એનું મ્યુટેશન સ્ટડી કર્યું જ ના હોય એટલે આપણને ખબર પડે કે આ રોગ છે તો પ્રેગ્નન્સી રહેતા પહેલાં એનું મ્યુટેશન સ્ટડી કરી રાખીએ, એ લોકોને મેન્ટલી પ્રિપેર રાખીએ. થાઇરોઇડ છે તો થાઇરોઇડ કંટ્રોલ કરીએ, ડાયાબિટીસ તો ડાયાબિટીસ કંટ્રોલ કરીએ. કે કદાચ HbA1c 9 જુઓ લઈને આવો તો પેશન્ટને કેવું પડે ના તારે કંટ્રોલ થાય પછી તું પ્રેગ્નન્સી પ્લાન કરી શકીએ. એટલે રૂપાલીબેન, દરેક કપલે પ્રેગ્નન્સી પ્લાન કરતા પહેલા એક રૂટીન આપણા પોતાના ગાયનેકોલોજીસ્ટ પાસે જઈને માહિતી અને સલાહ આઈડિયલી Ideally કરવું જ કઈ પડે. રીતે એમનું હિમોગ્લોબિન બી ઓછું હોય, બીજું બધું નોર્મલ હોય. હા, એટલે પણ ઘણીવાર nutrition એનિમિયા બી deficiency હોય જે છે વધારે ઘણી કોમન બધી. આપણે જોતા હોઈએ છીએ આપણા બહેનોમાં. ન્યુટ્રિશન ડેફિશિયન્સી હોય તો એ બધાનું પણ આપણે કરીએ તો સારું પડતું હોય અને છે. પછી બીજો એન્ટીનેટલ કેર કઈ છે જે પ્રેગ્નન્સી દરમિયાન બધું ચેકઅપ ને બધું કરતો એનું રેગ્યુલર એના કરાવતા માટે હોય. આપણે regular શું છે, follow-up, સોનોગ્રાફી regular મશીન, check-up. કલર ડોપલર ફેસિલિટી હોય કે બાળકને લોહી મળવાની પ્રક્રિયા કેવી છે, એનું ગ્રોથ પેટર્ન કેવું છે, આપણી પાસે મશીન છે એનાથી આપણે બધું જાણી શકીએ છીએ. Right. અને ફિટલ મેડિસિનની બધી સેવાઓ પણ આપણે આપીએ છીએ. એટલે કંઈ પણ આમાં શું છે, હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે એમાં રિસ્ક તો છે જ પણ કયા લેવલ સુધીમાં આપણે રિસ્ક લેવાનું છે. ફિટસ અને મેટરનલ રિસ્ક બંને હોય તો બાળકની અંદર લોહી મળવાની પ્રક્રિયા બંધ થઈ જાય તો આપણે એને ટર્મિનેટ કરવું પડે પ્રીમેચ્યોર તો બી, અથવા પેશન્ટને ચલો બીપી છે, કિડની પર અસર આવી ગઈ, લીવર પર અસર આવી ગઈ, હેલ્થ સિન્ડ્રોમ થઈ ગયો, ખેંચ આવી તો ભલે 7 મહિના હોય તો આપણે બાળક કાઢી અને ન્યુરોટર સર્વિસમાં આપવું પડે, ન્યુરોલોજીસ્ટને એટલે કોઈ ત્યાં બી રાખવું પડે. રિસ્કમાં ટાઈમલી મેનેજમેન્ટ થશે થશે. તો તો પ્રેગ્નન્સી હાઈ રિસ્કના બદલે નોર્મલ પ્રેગ્નન્સીમાં કન્વર્ટ નિયર થઈને નોર્મલ આઉટકમ આપણે outcome નોર્મલ આવી આપી જશે. શકતા હોય કિડનીનું છે. તમે કીધું તો કિડની ફેલ થાય તો ડાયાલિસિસ કરવું પડે, આ કરવું પડે, એની ફેસિલિટી આપણે બધું જ અવેલેબલ છે આપણી પાસે. રેડિયન્સમાં બધી જ ફેસિલિટી, એનો મતલબ અવેલેબલ છે કે વી કેન ડીલ વિથ ઓલ હાઈ રિસ્ક. હાઈ રિસ્ક પ્રેગ્નન્સી અને વિથ અ વેરી ગુડ ટીમ વર્ક. ગુડ ગાયનેક કેર માટે અમે 3 ગાયનેક છે અને બીજી બધી જ ફેકલ્ટીઝ અહીં અવેલેબલ છે. હવે આપણે ડોક્ટર અને એક આપણે વાત કરીએ હા. કે એક્સિડન્ટ હેમરેજ, પ્લેસેન્ટા પ્રિવિયા, અડરન્ટ પ્લેસેન્ટા એ બધામાં તમારે થોડીક હેરોઇક સર્જરી થઈ જતી હોય છે. યુટ્રસ પણ કાઢવાનું હોય કે બ્લેડર ચોંટેલા હોય, બોવેલ ચોંટેલા હોય તો એના માટે પણ આપણી પાસે ઇન હાઉસ લેપ્રોસ્કોપિક સર્જન છે, ઓન્કો સર્જન છે, બધા જ આપણી પાસે ફૂલ્લી ફેસિલિટી અવેલેબલ છે. તો વિથ આપણે વેરી ગુડ 12 બેડેડ ICU ફેસિલિટી.
સો વી કેન મેનેજ ઇટ વેરી વેલ ઓવર હિયર. ડૉક્ટરને બી સ્ટ્રેસ ના રહે, પેશન્ટને બી સ્ટ્રેસ ના રહે, બધું વેલ ઇન હાઉસ મેનેજ થઈ જાય. મેનેજ થઈ જાય. હાઈ રિસ્ક પ્રેગ્નન્સી ખૂબ જ એટલે સરસ. માટે એવું છે કે જ્યાં ફેસિલિટી અવેલેબલ હોય ત્યાં ટ્રીટમેન્ટ કરવામાં આવે તો મેટર્નલ અને ફીટલ કોમ્પ્લિકેશન્સ ઓછા ઓછા થાય એટલે નિયર નોર્મલ ગુડ આઉટકમ આપણે આપી શકીએ. ગુડ આઉટકમ થઈ શકે. પ્રેગ્નન્સીનું મેઇન શું છે કે ટેકમ બેબી રેટ, બેબીને કોમ્પ્લિકેશન ઓછા અને મધરને કોમ્પ્લિકેશન ઓછા, તો પેશન્ટ બી ખુશ, ડૉક્ટર બી ખુશ. એટલે અને બધું આપણો કોઈ બી અભિગમ એ છે માતાઓને કે ડરવાની હા, જરૂર નથી. અમારી સાથે એક વેલ સ્પેશિયલાઇઝ્ડ હાઈ રિસ્ક ટીમ છે, અમારું ટીમ વર્ક છે. સો હવે આપણે હેતલબેનને પૂછીએ. હેતલબેને જણાવ્યું કે Okay. પોતે Laparoscopic. લેપ્રોસ્કોપિક સ્પેશિયાલિસ્ટ છે. એમાં તમને બીજો શું ઇન્ટરેસ્ટ છે લેપ્રોસ્કોપી સિવાય તમારું બીજું લેપ્રોસ્કોપી એક્સપર્ટીસ સિવાય મને ઇન્ફર્ટિલિટીમાં સારો એવો ઇન્ટરેસ્ટ છે અને એડોલેસન્ટ તમે કરો છો. એડોલેસન્ટ અને મિનોપોઝ Menopause. ક્લિનિકમાં બી અમે સેવા આપતા હોઈએ છીએ. હાજી. લેપ્રોસ્કોપી, એન્ડોસ્કોપી, દૂરબીન, લેઝર સર્જરી, પેશન્ટ બધા કે સાહેબ આ સર્જરી કરો છો, તો આ બધા શું છે? અલગ અલગ નામ એક જ વસ્તુના છે કે બધું અલગ અલગ વસ્તુ છે? એના વિશે તમે થોડું બરાબર. બધા લેમેન આપણે જુદી જુદી ભાષામાં જે પોતપોતાની ભાષામાં સમજ્યા હોય એ રીતે બોલતા હોય છે કે ભાઈ અમારે લેઝર કરાવવું છે કે દૂરબીનની જાંચ કરાવી છે. ફાઇનલી છે બધી એક જ વસ્તુ, લેપ્રોસ્કોપી સર્જરી, જે કી હોલ સર્જરી તરીકે આટલા વર્ષોથી ફેમસ છે. અને ગાયનેકમાં આપણે સારી એવી લેપ્રોસ્કોપી સર્જરી કરી શકતા હોઈએ છીએ જેનાથી ઓપન સર્જરીઝ આપણે ટાળી શકીએ. ગાયનેક એવા કયા ઓપરેશન છે, કયા રોગ છે જે આપણે લેપ્રોસ્કોપીથી મટાડી શકતા હોય છે? સૌથી પહેલાં તો આપણે લેપ્રોસ્કોપી છે ને બે પ્રકારે આપણે એને ડિવાઈડ કરી શકીએ કે એક ડાયગ્નોસ્ટિક તરીકે અને એક થેરાપ્યુટિક તરીકે. નિદાન કરવા અને નિદાન એક કરવા અને treatment ટ્રીટમેન્ટ કરવા. કરવા. એટલે કોઈ બી પેશન્ટ સપોઝ આપણે ઇન્ફર્ટિલિટીનું આવ્યું કે પેઇન ઇન એબ્ડોમિન આવ્યું, જે કોઈ બી કારણસર આપણને ખબર નથી પડી રહી કે કેમ એને પેઇન થયા કરે છે. બધા જ કારણો સોનોગ્રાફી ને બધું કરીને રૂલ આઉટ કર્યા કે બીજા Rule કોઈ out કારણ કર્યા નથી, પછી. પછી પણ ખબર Right. ના પડતી હોય. ના ખબર પડતી હોય તો એવા કેસીસમાં આપણે એક લેપ્રોસ્કોપી, ડાયગ્નોસ્ટિક લેપ્રોસ્કોપી કરીને ઘણી બધી માહિતી મળતી હોય છે કે ઇન્ફર્ટિલિટી છે તો કેમ છે. ઇન્ફર્ટિલિટી છે શું બેઝિકલી? વ્યંધત્વ એટલે શું? એના main ઇન્ફર્ટિલિટી કારણો શું એટલે છે? મેડમ Female એવું ના છે, કારણો હા, કયા કયા છે? ઇન્ફર્ટિલિટી એટલે એવું છે કે આપણે એક વર્ષ સુધી લગ્નને 1 વર્ષ થયા હોય અને કપલ અઠવાડિયામાં 3 થી 4 વાર સંબંધ રાખતા હોય વિધાઉટ એની કોન્ટ્રાસેપ્શન, અને જો એમને બાળક ના રહે તો પછી આપણે એ કપલને ઇન્ફર્ટાઇલ Couple કપલ તરીકે આપણે પછી એમની આગળ Treatment ટ્રીટમેન્ટ કરવી પડે, શરૂ સારવાર કરતા કરવી હોય પડે, છે, diagnosis ઇન્વેસ્ટિગેટ કરતા હોઈએ છે. ઘણા પેશન્ટ એવા બી હોય છે કે 2 મહિના થયા લગ્નને, રહ્યું નથી કરીને ફેમિલી પ્રેશર એટલે nowadays patient late સાયકોલોજીકલ pregnancy લેટ plan કરે છે, પ્રેગ્નન્સી. age 30 up હોય એટલે પછી એ લોકો Right, few months માં decision right, લેવા right. પડતા હોય છે. ઘણીવાર જો હા એજ Decision લેવા પડતા ફેક્ટર હોય તો ઇમ્પોર્ટન્ટ જ છે. ઘણીવાર પેશન્ટ 30+ એ આવે તો આપણે 1 વર્ષ રાહ બી ના જોવાય. 5-6 મહિના થયા અને ના રહેતું હોય તો તો પછી આપણે એમાં બી investigate ઇન્વેસ્ટિગેટ કરવું કરવું પડતું હોય પડે. અને ઇન્ફર્ટિલિટીના સૌથી કોમન Causes કોઝિસ સૌથી પહેલું તો આપણે પીસીઓ, જે બધી બહેનોમાં આવતી પીસીઓ હોય છે કે શું છે હેતલબેન? આ પીસીઓ પીસીઓ એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ, જેમાં બહેનો આપણી પાસે ઇરેગ્યુલર પીરિયડ સાથે આવતી હોય છે. અને ઘણીવાર બહેનો એમ બી કહેતી હોય છે કે એબનોર્મલ હેર ગ્રોથ થતો હોય છે ફેસ Obese ઉપર થતા હોય છે. અને ઓબેસિટી હોય છે. એટલે સૌથી hormonal common imbalance છે કે હોર્મોનલ, defect એક પ્રકારનું હોર્મોનલ ઇમ્બેલેન્સ છે. પણ જે અગ્રાવેટ થયું છે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરના લીધે. Right. જંક ફૂડ, અનહેલ્ધી લાઇફસ્ટાઇલ, No exercises, junk સેડેન્ટરી food, sedentary lifestyle. રેમ્પન્ટ થઈ ગયું છે અત્યારે. રાઈટ. બીજું એન્ડોમેટ્રિયોસિસમાં આપણે લેપ્રોસ્કોપી કરતા હોય છે. હા, એન્ડોમેટ્રિયોસિસ શું છે? એટલે મેડમ એવું છે ને કે લેપ્રોસ્કોપી આપણે જ્યારે ડાયગ્નોસિસ માટે કરીએ ત્યારે ઘણી બધી વસ્તુ આપણને ખ્યાલ આવી જતી હોય છે. ઘણીવાર એવું બી બને કે અંદર બધું જ નોર્મલ હોય છે, જેને આપણે ઇનએક્સપ્લેન્ડ ઇન્ફર્ટિલિટીનું લેબલ કરી શકતા હોઈએ. પણ સૌથી કોમન એક તો ટ્યુબરક્યુલોસિસ હોય છે, બીજું એન્ડોમેટ્રિયોસિસ હોય છે. એટલે એ એન્ડોમેટ્રિયોસિસ એક એવી વસ્તુ છે જેમાં માસિક આપણે જે નોર્મલ આઉટફ્લો થતો હોય માસિકનો, એ અંદર બેક ફ્લો થાય અને Back flow. ટ્યુબ્સના થ્રુ હા. ગર્ભાશયની આજુબાજુને બધું મેન્સ્ટ્રુઅલ બ્લડ આવીને ચોંટી જાય અને એના કારણે અંદર એડહેઝન્સ થાય, ઓવરીમાં સિસ્ટ થાય, જે ચોકલેટ સિસ્ટ તરીકે બધા કહેતા હોય છે. એટલે એ બધા પ્રોબ્લેમ્સ. એન્ડોમેટ્રિયોસિસ એવી વસ્તુ છે કે કોઈ બી સોનોગ્રાફી કે MRI માં જલ્દી ડિટેક્ટ નથી થતી. કોઈ બી પેશન્ટ આપણે એવું કમ્પ્લેન કરે કે મને
બહુ પેઇન થાય છે માસિક વખતે, કે પછી ડિસ્પર્યુનિયા એટલે સંબંધ રાખતી વખતે બહુ પેઇન થાય છે, આટલા ટાઈમથી બાળકો રહ્યા નથી, બીજું કોઈ કારણ આપણને સોનોગ્રાફી કે કશામાં ખબર ના પડે, ઇન્ટરમેન્સ્ટ્રુઅલ બ્લીડિંગ થતું હોય Intermenstrual patient ને, bleeding તો we થતું can હોય. speculate કે આવું હશે, પણ Right, લેપ્રોસ્કોપીથી right. 100% એટલે- diagnose થઈ શકે. પછી તો ઓપરેટિવ લેપ્રોસ્કોપીમાં શું ફરક છે? કે ડાયગ્નોસ્ટિક તમે આ બધું કીધું ડાયગ્નોસિસ માટે છે, તો હા, ઓપરેટિવ હા. લેપ્રોસ્કોપી શું એટલે છે? ઓપરેટિવ લેપ્રોસ્કોપીમાં જેમ કે આ બધી વસ્તુ છે એમાં હવે સપોઝ આપણે પીસીઓ જેમ આપણે કહ્યું કે પીસીઓ એટલે પોલિસિસ્ટિક ઓવરીઝ, અને એ પેશન્ટ્સને બાળકો રહેતા નથી, આપણે પહેલાં બધી ટ્રીટમેન્ટ કરીએ, ઓવ્યુલેશન ઇન્ડક્શનની ટ્રીટમેન્ટ કરીએ, એટલે એક પ્રકારના જે આપણે મેડિસિનથી બીજ બનવાની, પીસીઓમાં જે ઇન્ફર્ટિલિટીમાં આવે એ લોકોને મેઇન તો દર મહિને બીજ નથી બનતું હતું, અને એક ઇઝીમાં ઇઝી ટ્રીટમેન્ટ છે વેટ રિડક્શન, પણ એ કોઈ પણ પેશન્ટ નથી કરી શકતું easily, એટલે પછી અમારે આ line અને of લેટ treatment- અને લેટ મેરેજીસમાં બધાને ઉતાવળ હોય છે, ફેમિલી સ્ટ્રેસ હોય છે, એટલે પછી એ કેસીસમાં એમાં જો તમે- ઓવ્યુલેશન ઇન્ડક્શન કર્યા છતાં હમ. 4-5 સાયકલ્સ આપણે ટ્રાય કરીએ કે ભાઈ દવા આપીને બીજ બને, એ કર્યા છતાં જો રિઝલ્ટ ના આવે તો પછી આપણે Laparoscopy. લેપ્રોસ્કોપી કરીએ, અને એમાં જે અંડાશયમાં બે બાજુના અંડાશયમાં જે નેકલેસ પેટર્ન કરીને એટલે નાના નાના સિસ્ટ ફોર્મ થઈ ગયા હોય એને આપણે પીસીઓ ડ્રિલિંગ કહેવાય એને, એટલે એક પ્રકારનું ડ્રિલિંગ કરીને એના પછી જે આપણે કન્સેપ્શનના ચાન્સ વધી જાય વધી જાય છે. 6-8 મહિનામાં મેક્સિમમ રિઝલ્ટ સારું જોવા મળતું હોય છે. અને એન્ડોમેટ્રિયોસિસ હોય સપોઝ કે આપણે નાખ્યું, ઇન્ફર્ટિલિટી પેશન્ટ છે, દૂરબીન Chocolate નાખ્યું, cyst છે પણ આ બધું. હા, એટલે એ જે બી નાના નાના એના ઇમ્પ્લાન્ટ્સ હોય એને આપણે ફલ્ગ્રેટ કરીએ કે એને બાળી કાઢીએ, સાદી ભાષામાં આપણે કોટરાઇઝ કરી દઈએ, તો બહુ જ સારું એટલે કહેવાય પેશન્ટને. તમે લેપ્રોસ્કોપીમાં લેપ્રોસ્કોપી કરો છો ચીરફાડ અને કર્યા treatment વગર, treat રાઈટ કરો છો. રાઈટ રાઈટ રાઈટ, એટલે લેપ્રોસ્કોપીના એ જ ફાયદા છે મેડમ કે ના તમારે સૌથી પહેલાં તો કોસ્મેટિક, હવે આજકાલની યંગ છોકરીઓને એબડોમેન સેક્સી લુક બહુ ગમતું હોય છે, એટલે સૌથી સારું એમના માટે કોસ્મેટિક લુક જળવાઈ રહે છે. બીજું પોસ્ટ ઓપરેટિવ પેઇન એમને સારું એવું ઓછું થઈ જતું ઘરે હોય બી છે, જલ્દી જઈ હોસ્પિટલ શકે. સ્ટે ઓછો થઈ જતો હોય છે, એટલે મોનિટરી બી થોડો ખર્ચો જે આપણે અઠવાડિયું કે 10 દિવસ Admit આપણે રાખતા સાંભળતા હોઈએ. પહેલા કે એડમિટ રહેતા કોથળીના ઓપરેશન્સમાં, એ બધું ઓછું થઈ જાય, એટલે ઘણા બધા ફાયદા છે. ડાયગ્નોસ્ટિક લેપ્રોસ્કોપીની વાત કરી, ઓપરેટિવ લેપ્રોસ્કોપીમાં કઈ કઈ વસ્તુ આવી શકે, કયા કયા ઓપરેશન ઓપરેટિવ લેપ્રોસ્કોપીમાં કરતા હોય એટલે ઘણા બધા, જેમ કે આપણે પીસીઓ છે, એન્ડોમેટ્રિયોસિસ છે, ગર્ભાશયની ગાંઠો છે જેમાં આપણે ફાઇબ્રોઇડ તરીકે જાણતા હોય છે, પછી ઓવેરિયન સિસ્ટ હોય છે, ઘણીવાર Benign. યંગ છોકરીઓમાં ઓવેરિયન સિસ્ટ ટોર્શન થયું હોય છે અને એકદમ સિવિયર પેઇન સાથે છોકરીઓ આવતી હોય છે, એમાં યંગ Laparoscopy છોકરીઓને કરે. લેપ્રોસ્કોપી અને ગર્ભાશય બી લેપ્રોસ્કોપીથી કાઢી શકાય. લેપ્રોસ્કોપીથી કાઢી શકાય છે. હવે હિસ્ટ્રોસ્કોપી શું છે? જેમ લેપ્રોસ્કોપી આપણે પેટની અંદર એક દૂરબીન નાખીએ કે કેમેરા નાખીને જોઈએ ને આપણને એક મેજિક બોક્સ છે એબડોમિન, એટલે પહેલા એવું હતું કે આખું પેટ ખોલ્યા વગર તો આપણને ખબર જ ના પડે કે અંદર છે શું. હવે જે આપણે કી હોલ સર્જરી એટલે એક કેમેરા નાખીને આખા ગર્ભાશયની સાથે સાથે આપણે લીવર, સ્પ્લીન, આંતરડા Panoramic બધા view આખું આવી જાય. પેનોરામિક વ્યૂ આવે, એટલે એ બધું જોઈ શકીએ. એવું જ ગર્ભાશયની અંદરની કેવિટી જો આપણે જોવી હોય તો બરાબર. એના અંદર જે કેમેરા નાખીએ એને આપણે હિસ્ટ્રોસ્કોપી તરીકે, એટલે એ બી મેડમ બે પ્રકારના હોય છે, જેમ કે ડાયગ્નોસ્ટિક અને થેરાપ્યુટિક, એમાં બી સેમ હોય છે. Okay. આપણે પહેલા ખબર ના પડતી હોય સોનોગ્રાફી, એમઆરઆઈ, એમાં આપણે કંઈક કોક વાર મિસ કરતા હોઈએ બરાબર. તો મસાના ઇન્ફર્ટિલિટી ના કેસીસમાં હોય, હા કોઈ જો વાર આપણે એના જે કેમેરા osteo નાખીને પર જોઈએ ચોંટી ગયું હોય, તો ઘણીવાર auditions હોય. યુટ્રાઇન એનામલીઝ જેમ કે સેપ્ટમ હોય છે, 2 મુખ હોય છે, મસો હોય છે, એ બધું એ બધું આપણે એનાથી ડિટેક્ટ કરી શકીએ, અને સાથે સાથે જ એ જ રીતે જેમ થેરાપ્યુટિક કે આપણે એની સર્જરી બી સાથે સાથે કરી શકીએ. પહેલા બ્લાઇન્ડલી કરતા હતા DNC થી, પણ અંડર વિઝન કરવાનો ચામ જ જુદો હોય છે અને પેશન્ટને એક નેક્સ્ટ લેવલનો રિઝલ્ટ આપણે આપી શકતા આપી હોઈએ શકતા છીએ. હોઈએ છીએ. આ બધી ફેસિલિટી અહીંયા અવેલેબલ છે, કારણ કે આપણે- ડાયગ્નોસ્ટિક લેપ્રોસ્કોપી અને ઓપરેટિવ લેપ્રોસ્કોપી મને ખ્યાલ છે કે બંને વસ્તુ ડિફરન્ટ છે, તો એના ઇન્સ્ટ્રુમેન્ટ્સ બી ડિફરન્ટ હશે. ડિફરન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય છે, તો આપણી હોસ્પિટલ ઇઝ Setup વેલ છે. equipped with all the instruments in hysteroscopy and laparoscopy with a 4K system જે જર્મનીનું આવે છે વુલ્ફનું, એ આપણે ત્યાં અહીંયા ફર્સ્ટ હતા આપણે ઇન્ડિયામાં Launch આપણે લોન્ચ કરવામાં રેડિયન્સમાં. હવે છેલ્લો પ્રશ્ન પૂછું છું કે લેપ્રોસ્કોપી શેમાં ના કરવી જોઈએ? એટલે હવે બધા એવું કહેતા હોય છે કે ભાઈ આટલું બધું એડવાન્સ થઈ ગયું છે તો ડિલિવરી બી થઈ જાય મેડમ લેપ્રોસ્કોપી. ડિલિવરી કોઈ વાર નહીં થઈ શકે મેડમ લેપ્રોસ્કોપીથી. અને કેન્સર જે આપણે ગાયનેક કેન્સર્સ હોય છે જેમાં
અંડાશયનું ovarian cancer cancer ના ક્યારેય ના કરી કરવો શકાય. જોઈએ. ના કરવું જોઈએ. એટલે આટલી લિમિટેશન્સ છે. અને બીજું એવું કે તમે વેલ વર્સ્ડ હોવા જોઈએ લેપ્રોસ્કોપીથી. ખાલી અનટ્રેન્ડ સર્જન્સ હોય કે એવા હોય જે કરી કાઢે તો દેટ ઇઝ નોટ ગુડ. બહુ લાર્જ માસીસ હોય તો પણ તો બી ના થઈ શકે. મોટી ગાંઠો મોટી છે. ગાંઠો ફાઇબ્રોઇડની હોય કે મલ્ટિપલ ગાંઠો ગાંઠો હોય જે મોટી સાઇઝની હોય. યુઝ્યુઅલી તો- 10 સેન્ટીમીટરથી વધારે ગાંઠ હોય તો લેપ્રોસ્કોપી ના કરે. બસ આડી ગાંઠ હોય should તો not be પેટ done. ખોલીને કરવું તો Right, વધારે right, સલાહ right, કરવી છે. right. બસ તમે ખૂબ સરસ માહિતી આપી. થેન્ક યુ અંજનાબેન. હવે ડૉક્ટર અંજનાબેન જે સિનિયર ગાયનેક ઓન્કો સર્જન છે એનો આપણે થોડો લાભ લઈ લઈએ. હવે મેડમ ગાયનેકમાં જે કેન્સર થાય છે ફિમેલના, એટલે ફિમેલમાં થતા કોમન કેન્સર કયા કયા છે? અચ્છા, તમે કોમન કેન્સર ઉપર કીધું પણ હું થોડીક માહિતી આપવા માંગુ છું કે પહેલાં કેન્સર વોઝ અ જનરલ ટર્મ. લોકો જનરલી ટ્રીટ કરતા હતા. હવે સુપર સ્પેશિયાલિટી આવી ગયું છે. Right. હવે ગાયનેક કેન્સર એટલે હું સ્ત્રીના જે પ્રાઇવેટ પાર્ટ્સ હોય, જે રિપ્રોડક્ટિવ ઓર્ગન છે એની સ્પેશિયાલિસ્ટ છું. એવી રીતે બ્રેસ્ટ કેન્સર સર્જન્સ અલગ છે, જીઆઈ સર્જન્સ છે, મૂળા હેડ એન્ડ નેકના સર્જન, એટલે બધી સ્પેશિયાલિટી બહુ ડેવલપ થઈ ગઈ છે. કોમન કેન્સર ઇન વિમેન અગર જોઈએ તો ફિમેલમાં ગર્ભાશયનું મુખ જે યુટ્રસ કહીએ છીએ, યુટ્રસનું એન્ટ્રી પોઈન્ટ Cervix. સર્વિક્સ કહેવાય છે, એનું કેન્સર ખૂબ કોમન છે. બરાબર. લોકોને એનું નોલેજ હોતું નથી કારણ કે અવેરનેસ જ નથી. બીજું કોમન કેન્સર બ્રેસ્ટ કેન્સર છે. બ્રેસ્ટ કેન્સરનું લોકોને ખૂબ જ અવેરનેસ છે કારણ કે મીડિયા છે, સોશિયલ મીડિયા છે, એનું હાઇપ બહુ જ થયું છે બરાબર કે છે. લોકોને અવેરનેસ છે, સારી વસ્તુ છે. પણ હમ. સર્વાઇકલ કેન્સરનું અવેરનેસ નથી, એ બહુ દુઃખદ છે. અને એના માટે તમે જાણી શકો કે વર્લ્ડમાં 4 લાખ કેસીસ ઓફ કેન્સર દર વર્ષે થાય છે. ઓહો. Only cervical cancer? ઓનલી સર્વાઇકલ કેન્સર. Okay. અને એમાં 1.5 લાખ વિમેન આ કેન્સરથી મરે છે. ઓહો. ઓકે, ને ઇન્ડિયામાં જુઓ તો 1.5 લાખ કેસીસ થાય છે. એટલે 1/3 કેન્સર વર્લ્ડના ઇન્ડિયામાં થાય છે. ઇન્ડિયામાં થાય અને છે. એમાંથી 70,000 વિમેન કેન્સરથી મરે છે. હવે હમણાં 2 વર્ષથી આપણે કોરોના થયું, લોકો મરે છે તો આપણને સખત દુઃખ લાગે છે. તમે વિચારો કે આપણા દેશમાં કેટલા વર્ષોથી 60,000 થી 70,000 બહેનો આ કેન્સરથી મરે છે. Just the અને આ tip of iceberg ટાઈપનું છે. અને તમે વિચારો કે આ એજ ગ્રુપ કઈ છે 35 to 45. હવે ત્યારે સ્ત્રી એકદમ યંગ હોય છે, મિડલ એજ યંગ હોય છે, અને 2 વસ્તુ છે, એને બાળકની સંભાળવાનું છે, મોટા Family ને ઘરના બી કામ- social અને crisis થઈ crisis જાય થઈ એવું કારણ થાય કે છે. ત્યારે એ ટાઈમે અગર લેડીનું ડેથ થાય છે તો આખું સોશિયલ ઇમ્બેલેન્સ ફેમિલી ડિસ્ટર્બ થઈ જાય. સાચી વાત છે તો મેમ, સાચી વાત અંજનાબેન, છે. આપણે જાણી શકીએ કે કઈ સ્ત્રીઓ આ મોર પ્રોન હોય છે, હાઈ રિસ્ક ગ્રુપ કયું કે જેને સર્વાઇકલ કેન્સર વધારે થઈ શકે, તો આપણે એના પર કન્સલ્ટેટ કરીને પ્રિવેન્શન મેજર લઈ શકીએ? સર્વાઇકલ કેન્સર થવાના કારણો કઈ સ્ત્રીઓમાં વધારે છે તો નાની ઉંમરે લગ્ન. હવે ગવર્મેન્ટે હમણાં આપણે જોયું 21 વર્ષ કર્યા છે. કારણ શું છે કે બીજા અમુક પ્રકારના રોગો ને બધું બહુ નાની ઉંમરે થતું હોય છે, એ અટકાવવા માટે. એટલે વાયરસથી વાયરસથી. જલ્દી ખરા, એટલે નાની ઉંમરે લગ્ન, 18 વર્ષ Expose પહેલા થતા લગ્ન હોય. થયા, મલ્ટિપલ પ્રેગ્નન્સી, એક વર્ષમાં એક અબોર્શન થયું, નાના અંતરમાં પછી બીજું અબોર્શન રાખેલું હોય. થયું, પછી પ્રેગ્નન્સી થયું, તો નાના અંતરમાં ખૂબ પ્રેગ્નન્સી થયું. બરાબર. પછી પોતાની સેલ્ફ કેર ના લે, સોશિયલ સ્ટિગ્માસ, મતલબ સોશિયલ Hygiene. લો રિસ્ક હોય છે, લો રિસ્ક સોસાયટીના હોય છે જ્યાં હાઇજીનનો પ્રોબ્લેમ હોય છે, લો હોય છે. રિસોર્સિસ હોય છે. સોસાયટીમાં અને હોય. બીજું મલ્ટિપલ પાર્ટનર્સ હોય, જેને સેક્સ્યુઅલ મલ્ટિપલ પાર્ટનર્સ હોય, એ બહેનોને થાય. અને જેના બેનમાં ના હોય પણ હસબન્ડને મલ્ટિપલ પાર્ટનર્સ હોય તો એવા લોકોને આ કેન્સર વધારે અચ્છા. થાય. અને બીજું અત્યારે લેટેસ્ટ વસ્તુ છે HPV વાયરસ ઇન્ફેક્શન. બરાબર. એનાથી જો ઇન્ફેક્શન થવું હોય તો એ બહેનોને 100% કેન્સર થાય છે. તો આપણે ઇન્ફેક્શન ડિટેક્ટ કેવી રીતે કરી શકીએ? અર્લીએસ્ટ ઇન્ફેક્શન થાય તો એ તો વાયરલ ઇન્ફેક્શન છે, તો વાયરલ ઇન્ફેક્શન જેવા સ્ટિગ્મા આવવા જોઈએ, પણ તમે કહો છો આનાથી કેન્સર થાય છે, તો એ આજે ઇન્ફેક્શન થયું અને કાલે કેન્સર થયું કે ઇટ્સ અ લોંગ પ્રોસેસ, અને આપણે ઇન બિટવીન ધ પ્રોસેસ ડિટેક્ટ કેવી રીતના કરી શકીએ અર્લીએસ્ટ ટુ પ્રિવેન્ટ ઇટ? હવે 1980માં પ્રોફેસર હેરલ્ડ હુસેને એમને આ સંશોધન કર્યું છે કે હ્યુમન પેપિલોમા વાયરસ, HPV વાયરસ કહેવાય છે, જેનું નોલેજ હજી લોકોમાં નથી. HPV હ્યુમન પેપિલોમા વાયરસ, એમનું 4 પ્રકાર છે, એમાં 16 અને 18 જે અચ્છા. પ્રકાર છે ઓન્કોજીન છે. જો એનાથી ઇન્ફેક્શન થયું હોય લેડીને તો એ બેનને 300 ટાઈમ વધારે કેન્સર થવાની Chance શક્યતા હોય છે. છે. એટલે આ સંશોધન થયું છે અને આ વ્યક્તિને અત્યારે નોબેલ પ્રાઇઝ મળ્યો છે એની માટે થઈને. એટલે ધીસ ઇઝ ધ ન્યૂ થિંગ. અને આ HPV વાયરસ છે તો એનું કેન્સરનું આવી રીતે બને છે. તો HPV વાયરસ કેન્સર કેવી રીતે કરે છે, જેમ વિપાલીબેને કીધું, તો HPV વાયરસ એક બિયા જેવું છે, સીડ છે, એ કેન્સર નથી કરતો. તો શું કરે, જ્યારે બોડીમાં જાય તો બોડીમાં, સ્ત્રીના બોડીમાં રહે છે,
પછી જ્યારે બાળક પહેલી વાર સંભોગ કરવામાં આવે ત્યારે ઇન્ફેક્શન થાય છે અને બોડીના જે સર્વિક્સના પાર્ટમાં રહે છે. પછી સ્ત્રીનું ઇમ્યુનો કોમ્પિટેન્ટ આપણે બધાને ખબર પડી ગયા કોરોનાને કે કોરોનાના તમારી રોગ લીધે પ્રતિકારક શક્તિ immunity ઇમ્યુનિટી સ્ટ્રોંગ હોય જ્યારે એટલે બી low હોય. ઇન્ફેક્શન ના થાય. પણ ના. જ્યારે લેડી 45 વર્ષની થાય છે ત્યારે જ્યારે ઇમ્યુનિટી લો થાય, તમારે એજ રિલેટેડ બધા પ્રોબ્લેમ્સ આવે Problems, એટલે medical વાયરસ problems એક્ટિવેટ હોય. થાય અને કેન્સર કરે છે. બરાબર. એટલે તમે શરીરમાં વિચારો જે changes કરે. ઇન્ફેક્શન તમને નાની ઉંમરે થયું છે અને તમને કેન્સર 40 વર્ષે થાય છે. તો તમારી પાસે 20 વર્ષ 25 વર્ષ છે છતાં 60 થી 70,000 બેનું મરે છે કેન્સર. તો આપણે એવા બધા ટેસ્ટ અવેલેબલ છે કે જે આપણે આવી જાણી શકીએ અને સ્ક્રીનિંગ કરી શકીએ અને કેન્સર થતાં અટકાવી શકીએ અથવા તો અર્લી સ્ટેજમાં ડિટેક્ટ કરીને એને નિયર નોર્મલ આઉટકમ આપી શકીએ. ડેફિનેટલી એને જે ટેસ્ટ કહેવામાં આવે છે ને પેપ્સમિયર કહેવાય છે. પેપ્સમિયર એટલે ગર્ભાશયના મુખના ઉપરથી અમે એક સળી એટલે એક પ્લાસ્ટિકની બરાબર. પટ્ટીથી એના કોષ બ્રશથી. લેવામાં આવે છે બ્રશથી અને એને સ્લાઇડ ઉપર પાથરવામાં આવે છે. એ સ્લાઇડને અમે લેબોરેટરીમાં મોકલી અને સાયટોપેથોલોજીસ્ટ એ સ્લાઇડમાં જુએ, કોષમાં જુએ કોષમાં અને જુએ. કોષમાં કંઈક ખરાબી છે તો ભવિષ્યમાં આ લેડીને કેન્સર થવાની સંભાવના છે. એટલે અમે પેપ્સમિયરને જ્યોતિષ બી કહીએ છીએ કે ભવિષ્યમાં થનારું તમને એ કેન્સર પહેલું છે. તમને બતાવી Right. દે. એમાં પહેલા જ તમને ઘણા બતાવી બધા દે. સ્ટેજીસ હોય છે કે હમ. ડિસ્પ્લાઝિયા, મેટાપ્લાઝિયા, Right, એટીપિયા, right. એ બધા સ્ટેજમાં ખબર પડે તો તમે એટલે બહેનોએ proper આમાં કઈ કેવું છે ઉંમરથી? ગર્ભાશયનું કેન્સર ડાયરેક્ટ કેન્સર નથી ડેવલપ થતું. બરાબર બીજા છે. બધા કેન્સર Stages. છે. આમાં પહેલા કેન્સરમાં પ્રી કેન્સર Pre-cancerous stage હોય ઝીરો છે. સ્ટેજ કહીએ છીએ. ઝીરો સ્ટેજમાં આ પેપ્સમિયરથી પકડાય છે અને આ કન્ડિશનમાં તમે જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો જે 100% આપણે નોર્મલ કોથળી કાઢીને મટી ગયું રોગ, મટી ગયું. એના જેવું થઈ એના શકે. એટલે આ બહુ જ જાણવા જેવું છે કે દરેક પેશન્ટને સ્ક્રીનિંગ કરાવવું જોઈએ. સ્ક્રીનિંગ કઈ એજ ગ્રુપમાં આપણે એડવાઇસ કરતા હોય છે, ક્યાંથી કરાવવું જોઈએ? સ્ક્રીનિંગ આફ્ટર ધ એજ ઓફ 21 અને એવરી 2 યરલી અપ ટુ ધ એજ ઓફ 65 કરાવવું Okay. જોઈએ. બરાબર. Okay. હવે HPV DNA ટેસ્ટ બી આવ્યો છે એટલે એ વાયરસનો ટેસ્ટ કરે છે કે તમને ઇન્ફેક્શન થયું છે કે નહીં એનું ટેસ્ટ. બરાબર એનું છે. ટેસ્ટ થયું ઘણીવાર તમને કેન્સર ડેવલપ ના થયું, પ્રી ઇન્વેઝિવ ના થયું કારણ કે તમારું ઇમ્યુનિટી સ્ટ્રોંગ છે. પણ તમને જો HPV વાયરલ ઇન્ફેક્શન થયું છે છે, તો તમને તો ચાન્સીસ ખરા. ફ્યુચરમાં સસેપ્ટેબલ છો હા. તમે. એટલે તો તમે એનું એટલા aware રહો Aware. એનાથી. ક્લોઝ મોનિટરિંગ, બરાબર. પેપ્સમિયર એ બધું કરાવતા રહેવું જોઈએ. જરૂર પડે તો પછી કોઈ વાર કોલ્પોસ્કોપી પણ કરવી એટલે પડતી હોય પેપ્સમિયરની છે. સાથે સાથે મેડમ બીજા કયા વસ્તુઓ HPV દરેક female એ ટેસ્ટિંગ ધ્યાન હવે રાખવું અત્યારે જોઈએ? ઇન્ડિયામાં થોડુંક હવે વર્લ્ડમાં બધું ચેન્જ થયું છે કારણ કે HPV ઇઝ મોર સેન્સિટિવ. તો વર્લ્ડમાં હવે થયું છે કે આફ્ટર 30 યર્સ HPV ટેસ્ટિંગ બિલો 30 યર્સ ના પાડે છે. આફ્ટર ધ એજ ઓફ 30 યુ શુડ ડુ ઇટ કારણ કે ઇમ્યુનો કોમ્પિટન્સી સ્ટ્રોંગ છે. એટલે સ્ટ્રોંગ હોય છે 30 વર્ષ 30 વર્ષ પછી કરાવો. જો HPV નેગેટિવ હોય તો દર 5 વર્ષે તમારે ટેસ્ટ. એટલે આપણે જે ફાયદો છે. પેપ્સમિયરનો બીજો વેરાયટી છે લિક્વિડ બેઝ સાયટોલોજી છે, હમ. એની સાથે જ આપણે HPV ડિટેક્શન ટેસ્ટ જોડે કરી શકીએ એવું હોય છે ને? આરામથી, હા એવું થઈ શકે કારણ કે હા. પેલું પેપ્સમિયરમાં શું કરે અમે ખાલી ફ્લુઇડ લઈએ અને લિક્વિડ બેઝ સાયટોલોજીમાં અમે જે સેમ્પલ લઈએ છીએ એમાં લિક્વિડ ને બધું રહે છે. એટલે ઘણીવાર પેશન્ટને પેપ્સમિયર એબનોર્મલ આવ્યું કંઈક રિપોર્ટ તો તમે જોડે HPV ટેસ્ટિંગ એક બરાબર. સેમ્પલમાંથી કરી શકો, બીજું સેમ્પલ લેવાની જરૂર નથી. એટલે લો રિસ્ક છે કે હાઈ રિસ્ક ગ્રુપમાં છે અને આપણે એ પછી કેવી રીતના ખબર ગ્રોથ પડી મોનિટરિંગ જાય. કરવું આપણને ખબર પડતી હોય છે. લોકોને એવી ખાસ માન્યતા છે કે એકવાર મેં કરાવ્યું એટલે પતી ગયું, મારે બીજું હા નથી કરાવવું. એ બહુ જરૂરી છે મેડમ It's કારણ not a કે one time, it's a monitoring and follow up is એટલે being બહેનોને required. પહેલા તો એ જ ખબર નથી હોતી કે Awareness. આપણે શું શું કરાવવાનું છે કે શું અને શું ધ્યાન આપણે રાખવાનું છે. પેશન્ટને કઈ અવેર કરીએ કે આવું ગાયનેકના ગર્ભાશયનું કેન્સર થતું હોય છે અને તમારે ટેસ્ટિંગ કરવું જોઈએ એટલે પેશન્ટ રડવા માંડે કે મને કેન્સર છે, તમે Cancer કેવા છે, રિપોર્ટ કરવાનું હા. કીધું? મને એટલે કઈ તકલીફ નથી. એના માટે થોડું સોશિયલ Right. મીડિયા ને બધા પર પણ એક અવેરનેસ પ્રોગ્રામ રન કરવા જોઈએ જેથી લોકોને ખબર કે આ કમ્પલસરી કરાવવું જોઈએ. નથી કે તમે એના માટે હાઈ રિસ્ક ગ્રુપમાં છો એટલે કરવા નથી કહેતા, એટલે જરૂરી નથી. ડિટેક્શન ઇઝ મેન્ડેટરી. જેમ બ્રેસ્ટ કેન્સર માટે લોકોને મેમોગ્રાફી છે ખબર છે ને બધી બસ છોકરીઓ તો એ રીતે જ આપણે- દોડીને મેમોગ્રાફી કરાવે છે, નોટ ઇન્ડિકેટેડ તો બી કરાવે તો બી છે. કરાવે. અને આને આપણે થોડું જળ મૂળમાંથી જ ઉખાડવું હોય તો HPV ઇન્ફેક્શન થાય પછી દોડાદોડ કરીએ તો HPV ઇન્ફેક્શન થતું અટકાવી શકાય ખરું? ડેફિનેટલી એના માટે ડેફિનેટલી શું એની માટે available છે HPV treatment? વેક્સિન આવ્યું છે. Okay. HPV વેક્સિન છે અને HPV વેક્સિન ઇઝ 10-15 વર્ષથી આવી ગયું છે ડેવલપ. ઓસ્ટ્રેલિયામાં, યુકેમાં વેક્સિન છેલ્લા 15 વર્ષથી ચાલે છે ને ઓસ્ટ્રેલિયા ઇઝ ઇન વર્જ ઓફ ઇરેડિકેશન Eradicating. કારણ કે ત્યાં છોકરા દીકરા અને દીકરી બંનેને આપે છે. અચ્છા એટલે મેડમ વેક્સિન બોયઝ માટે બી હોય છે? બોયઝ માટે દે છે. અચ્છા. HPV વાયરસ ડઝ ઓન ખાલી સર્વાઇકલ કેન્સર નથી કરતું. STD પણ કરે ને, સેક્સ્યુઅલ STD ટ્રાન્સમિટેડ બી- ડિસીઝ કરે એના એટલે એ બી પણ અટકાવતું હોય છે એટલે અટકાવે છે. લોકોને અને શું છે ખાલી સર્વાઇકલ કેન્સર ને યુટ્રસનું કે શું કહેવાય વજાઇનલ વલ્વા. કેન્સર, વલ્વા વલ્વલ કેન્સર cancer. અને પુરુષ છે એમના પ્રાઇવેટ પાર્ટના કેન્સર્સ કરે છે. એટલે ઇટ ઇઝ અ ઇફ યુ ગીવ ધીસ વેક્સિન ઇટ ઇઝ અ બાસ્કેટ ટ્રીટમેન્ટ ફોર ઓલ ધીસ કેન્સર. બરાબર છે. એટલે ઇટ પ્રિવેન્ટ્સ નોટ ઓનલી સર્વાઇકલ કેન્સર બટ
વલ્વલ કેન્સર બોયઝ માટે તો, કારણ કે તમારે આ વાયરસ ઇઝ સ્પ્રેડિંગ બાય પર્સનલ રિલેશનશિપ, એટલે Right, બોયઝ અને એટલે- ફિમેલ્સને આપો, ગર્લ્સ અને ફિમેલ્સ, ઇટ કોઝિસ હર્ડ Herd ઇમ્યુનિટી. immunity. એટલા માટે આ વેક્સિન આપવું જરૂરી છે. ઇવન યુકેમાં ઇટ ઇઝ ગોઈંગ નાઉ ઇન ટુ ધ વોટ યુ કેન સે ઇરેડિકેશન ઓફ સર્વાઇકલ આપણે કેન્સર. ગવર્મેન્ટ ઇમ્યુનેશન પ્રોગ્રામમાં એને ઇન્ક્લુડ કરેલું છે. હવે અને કદાચ ગવર્મેન્ટમાં ફ્રીમાં મળે છે, બીકોઝ પેશન્ટ કહે છે કોસ્ટ વધારે છે એનું. ઓવરઓલ કોસ્ટ આપણી ઇફેક્ટિવનેસ ગણીએ તો કેન્સર તેના કરતાં તો ઘણી કોસ્ટ ઓછી છે, પણ ઓછી આપણે છે. ગવર્મેન્ટ અત્યારે સપ્લાયમાં ઇમ્યુનેશન પ્રોગ્રામમાં ઇન્ક્લુડ કર્યું ઇન્ક્લુડ છે. હવે ગવર્મેન્ટ કરશે, કારણ કે અત્યારે WHO નું કોલ છે આ વર્ષે કે 90-70-90 બરાબર બાય છે. 2030 WHO એ એવું પ્રેડિક્શન કર્યું છે અને એવું કીધું છે કે વી હેવ ટુ મૂવ ફોર સર્વાઇકલ કેન્સર ફ્રી વર્લ્ડ. હાઉ ટુ ટાર્ગેટ ધેટ, કેવી રીતે કરશું આપણે કે સર્વાઇકલ કેન્સર નાબૂદ કેવી રીતે કરશું નાબૂદ ઓલ ઓવર કેવી રીતે દુનિયામાંથી? તો કરવાનું? 90% વિમેન શુડ બી વેક્સિનેટેડ, Vaccinated. 70% વિમેનને સ્ક્રીન થવું જોઈએ. આપણા ઇન્ડિયામાં તમને ખબર છે સ્ક્રીનિંગ રેટ કેટલું છે? આ પેપ્સમિયર કે સ્ક્રીનિંગ કહેવાય, ઓનલી 2%. Only 2%. ઓનલી 2%. એટલે આપણે વિચારીએ કેટલું ઓછું સ્ક્રીનિંગ થાય છે. અને બીજું 70% જેને અર્લી ડિટેક્ટ કરીએ આપણે, તો એને 70% તમે કરો તો then only we will bring down Survival able rate to બી સરસ રેટ થાય. આપણે ઓછો લાવી શકીશું. we will bring બરાબર. down the cervical cancer incidence in the world. બરાબર છે, So this is the WHO call. એટલે આપણે જાગૃત થવું જોઈએ કે પેપ્સમિયર બધી લેડીઝે કરાવવું જોઈએ અને વેક્સિન લેવું જોઈએ. ઓકે, અંજાબેન, તમે ગર્ભાશય મુખના કેન્સર વિશે અને વલ્વા વજાના કેન્સર વિશે સારી માહિતી આપી, પણ થોડે એક ઓવરવ્યૂ આપો ને અંડાશયના કેન્સર વિશે અને ગર્ભાશયની દિવાલનું જે સીએ બોડી યુટ્રસ કે હા, એટલે મુખનું અને બોડીનું બેના અલગ અલગ જુદા હોય છે મેડમ? બધા અલગ હોય છે. અંડાશયનું કેન્સર એવું છે કે અર્લી ડિટેક્શન નથી થતું. બહુ જ ઓછા કેન્સર અર્લી ડિટેક્ટ થઈ શકે છે. એક તો મોઢાનું કેન્સર, બરાબર, એટલે જે આપણા ગુજરાતમાં Obvious બધાને અને- તમાકુ બહુ જ ખાય છે, એટલે બધાને કહું છું કે તમે અરીસામાં તમારું મોઢું જોવો છો તો એકવાર મોઢું ખોલીને જુઓ. અંદરે તમારે સફેદ દાગ દેખાય, અંદર ચાંદા કાળા હોય, હોય. ટ્રીટમેન્ટ લો છો તો નથી કાળા નાખે, તો તમે ડૉક્ટરને મળી શકો છો, કોન્ટેક્ટ કરી શકો, કારણ કે ઇટ્સ વેરી કોમન. અને ગુજરાત નંબર વર્લ્ડમાં છે હેડ એન્ડ નેક કેન્સર્સ માટે. ઓકે, બીજું અર્લી ડિટેક્શન છે બ્રેસ્ટ કેન્સર, જે મેમોગ્રાફી થાય. અને ત્રીજું સર્વાઇકલ કેન્સર. અંડાશયનું કેન્સર એવું છે કે ઇટ ઇઝ નોટ અર્લી ડિટેક્ટેડ. જે અમારી પાસે આવે છે એ બધા બહુ લેટ late સ્ટેજમાં stageમાં આવે છે. ના 3 પ્રકારના કેન્સર હોય છે જે નાની ઉંમરે દેખાય છે, નાની છોકરીઓને. તો કેન્સર એવું કે મોટી ઉંમરે થાય એવું એવું નથી. જરૂરી નથી. અંડાશયના કેન્સર નાની ઉંમરે થાય છે અને જર્મ સેલ ટ્યુમર્સ કહેવાય છે. અને એની જો પ્રોપર ટ્રીટમેન્ટ કરો તો એનો ઉટ્રસ અને ઓવરી બચાવી શકાય, એને ફ્યુચરમાં બાળક બી થઈ શકે. ફર્ટિલિટી પ્રિઝર્વિંગ સર્જરી કરી Surgery શકાય. કરાવી શકાય. અને મોટી ઉંમરે જાય છે અને એપિથેલિયલ ઓવરિન કેન્સર થાય છે, તો એનું મોટા ભાગે લાસ્ટ સ્ટેજમાં પકડતા હોય છે. પણ એનું પ્રોપર સર્જરી કરો, કીમોથેરાપી હોય તો એના બી ચાન્સીસ સારા પણ પડે. ઓવેરિયન કેન્સર્સના મેડમ કઈ સ્ક્રીનિંગ હોય છે? એટલે શું કેવી રીતે ખબર પડે પેશન્ટને? સ્ક્રીનિંગ હોતું નથી. કારણ કે બહુ લેટ આવતા હોય છે આપણી પાસે. અલ્ટ્રાસાઉન્ડ થી ખબર પડી જાય. સોનોગ્રાફી Regular તમે એટલે જ હેરિડિટરી બી ખરું મેડમ? હેડિટરી એટલે- 3% હેડિટરી હોય છે, જેનેટિક હેડિટરી હોય છે. એટલે એ પેશન્ટ છે તો ખાસ કરાવું, બાકી આમ યંગ છોકરીઓને આપણે સોનોગ્રાફી કરાવીએ નહીં. રૂટીન Right. સોનોગ્રાફી એટલે આફ્ટર 40 યર્સ એટલે રૂટીન સોનોગ્રાફી, પેપ્સમિયર, આ બધું આપણે ઇન્ક્લુડ કર્યું છે, ખાલી ટુ અર્લી ડિટેક્ટ ઓલ ધીસ. એટલે જ તમે મેનોપોઝ ક્લિનિક આપણે ક્લિનિક્સ આપણે ચાલુ કર્યું છે, એમાં આ બધું અર્લી ડિટેક્શન ફોર નોટ ઓનલી મેનોપોઝ ટ્રીટમેન્ટ બટ અર્લી ડિટેક્શન ઓફ કેન્સર. ઓલ અધર બેસિકલી અંડાશયના કેન્સર હોય છે ને, એમાં પેશન્ટને સિમ્પટમ્સ એ પેરિટોનિયલ એપિથેલિયલ સેલ કેન્સર હોય ને, પેશન્ટને Symptoms બહુ late પેરિટોનિયમ આવે. પેશન્ટને ડિસ્પેપ્સિયા થતું હોય કે ગેસ થાય છે, બેલ્ચિંગ થાય છે, એટલે પેશન્ટ યુઝ્યુઅલી જીપી પાસે જાય, physician Symptoms પાસે જ એવા જાય, હોય છે ને કે અને miss કરી at શકે. last કોઈ બી miss પછી કરી કોઈ શકે. sonography કરવા ત્યારે ખબર પડે કે અંદર ઓવરી છે, Ovary છે. એટલે મોસ્ટલી ડિસ્પેપ્સિયા થતું હોય છે. એટલે That પેશન્ટ is now considered as early sign of Early sign of cancer. ovarian એમ જ cancers. થાય કે મને અહીંયા એપિગેસ્ટ્રિક પેઇન થાય છે, મને ગેસ જેવું થાય છે, મને આવું થાય છે. એટલે આપણે અવેરનેસ કરવી પડે કે આવું થાય. આપણે અવેરનેસ પેશન્ટ લેવલે બી કરવી પડે, પ્રેક્ટિશનર લેવલે બી કરવી પડે કે આવું થાય તો એકવાર એને અલ્ટ્રાસાઉન્ડ ગાયનેક અલ્ટ્રાસાઉન્ડ કરવા મોકલીને એટલે rule out બેનોએ બહુ કરાવવાની લેઝી છે. રહેવાની જરૂર નથી. થોડો બી ignore ડાઉટ નહીં હોય, કરવાનો. ઇગ્નોર નહીં કરવાનું. Symptoms. થોડો બી ડાઉટ હોય તો ફિમેલ ના જાય તો એના જે ફેમિલી મેમ્બર્સ છે એ ફિમેલને સપોર્ટ કરે કે ભાઈ તમે તમારું બોડી ચેકઅપ કરાવો. રાઈટ? બીજું તમે પેલું યુટ્રસ લાઇનિંગ માટે વાત કરી, તો એને યુટ્રસ ગર્ભાશયનું જે 2 પાર્ટ છે, સર્વિક્સનું આપણે જાણ્યું, મુખ. પણ ગર્ભાશયનું અંદરનું જે દિવાલ છે, જે મેનોપોઝ આવે એ દિવાલ સુકાઈ જાય. સુકાઈ જાય. પણ જો એ દિવાલ જાડી રહે તો એમાં કેન્સર થતું હોય છે ને, એને યુટ્રાઇન બોડી કેન્સર કહેવાય છે. તો કે કઈ વ્યક્તિમાં વધારે થાય? તો જેમ આપણે પહેલા હાઈ રિસ્કનું બધું ડિસ્કસ કર્યું, Right. એટલે જેને ઓબેસિટી છે, જેનું
વજન વધારે છે, જેને ડાયાબિટીસ છે, Medical જેને problems hypertension બધા, હોય. છે, જેને બાળકો નથી ત્યાં નલ્લીપેરસ વુમન છે, નલ્લીપેરસ. જેને શું કે આઈવીએફ ટ્રીટમેન્ટ લીધી છે, હમ. કહું મલ્ટિપલ ઓવ્યુલેશન આઈવીએફ ટ્રીટમેન્ટ બધી ઓવરીના બહેનો કેન્સર. આ ઓવરીના કેન્સર, They are more prone કેન્સર, to all the cancers, gynec એ લોકોને cancers થોડું વધારે આપણા. ક્લોઝ કે Monitoring થોડું કે screening માં ધ્યાન. કે 45 વર્ષની ઉંમરે ગર્ભાશયની દિવાલ જાડી થઈ અને પેશન્ટને ટ્રાયો છે કે ડાયાબિટીસ હાઇપરટેન્શન ને ઓબેસિટી છે, તો પછી એ પેશન્ટને આપણે બાયોપ્સી કરીને જોઈ લેવાનું કે એના કંઈ સેલ્યુલર ચેન્જીસ નથી થયા ને એમાં એના પછી મેડમ ટ્રીટમેન્ટ આપવી પડે. રાઈટ, એક વસ્તુ એવી છે કે જે બી આપણે મિનોપોઝ સપોઝ બેન એનું કહે છે કે exact. હવે મારે માસિક બંધ થઈ ગયું, પછી મેં ઘણી બહેનોને એવું જોયું છે કે માસિક બંધ થઈ ગયું અને પછી જો બ્લીડિંગ આવ્યું તો એ કોઈ વાર ડોક્ટર પાસે જવામાં બહુ હિચકચાતા હોય છે, શરમાતા હોય છે, નહીં કે આ normal વસ્તુ છે. નોર્મલ હા, વસ્તુ ગરમીને છે. લીધે આવ્યું હશે કે બહુ સ્ટ્રેસ લીધે એટલે આવ્યું હશે એવું કરીને ઇગ્નોર ઇગ્નોર કરતા હોય છે, એટલે એ આપણે ખાસ સિમ્ટમ It is a warning sign છે, અને આવું હોય તો યુ શુડ મીટ યોર ગાયનેકોલોજીસ્ટ અને આગળ તમારે ટ્રીટમેન્ટ કરાવી જોઈએ. એવું નથી કે કેન્સર બ્લીડિંગ આવ્યું મેનોપોઝ પછી જરૂરી bleeding નથી કે આવ્યું. કેન્સર હોય, 10% હોય, બાકીના મસાબી હોય, ઇન્ફેક્શન હોય, પણ Right, right, યુ right. શુડ ડેફિનેટલી ગો ટુ ધ ડોક્ટર ફોર. બેસિકલી સ્ક્રીનિંગ ફિમેલ્સનું થવું બહુ જરૂરી છે, જરૂરી બધા છે. લેવલે, એટલે અમારે એવું પ્રેગ્નન્સી છે પહેલાના કે લેવલે, મેનોપોઝના પહેલાના લેવલે અને નાવ એડોલેસન્ટ સ્ટેજમાં બી દરેક જણાએ મેનોપોઝ એટલે આપણે અમુક રિસોર્સિસમાં એવું છે કે મેનોપોઝ એટલે હા માસિક બંધ થઈ ગયું, શાંતિ થઈ ગઈ, એક એવું અને હવે રિલેક્સ થઈ ગયું, હવે મને Relax કશું ના થઈ થાય. ગયું. પણ મેનોપોઝમાં ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થતા હોય છે. મેનોપોઝમાં પેશન્ટને ખબર નથી કે એની જોડે આ બધું થઈ રહ્યું છે, મેનોપોઝના લીધે થાય છે. ઘણી વાર મેનોપોઝના પેશન્ટ સાયකිયાટ્રિસ્ટ પાસે જઈને પછી અમારી પાસે આવતા હોય છે કે Right, સખત right. મૂડ સ્વિંગ્સ થતા હોય, પણ એ બીકોઝ પસીનો ઓફ આવતો હોર્મોન હોય, હોટ ફ્લશિસ ઊંઘ ના થતા આવતી હોય, હોય, ડિપ્રેશન, depression, સાયકોસિસ, આ બધું એક મેનોપોઝના સાઇન છે, સિમ્ટમ્સ છે. તો તમારે મેકઆઉટ કરવું પડે કે બીકોઝ ઓફ મેનોપોઝ થાય છે ને મેનોપોઝ ક્લિનિકમાં કે ગાયનેકને મળો તો એનું સોલ્યુશન થઈ શકે. અને જે આવે તો પછી આપણે બધી અવેરનેસ પ્રોગ્રામ એમને સમજાવતા હોય એટલે છે કે બહેનો તો કેવી બધા રીતે આળસુ વધારે જ હોય છે પોતાના પોતાના શરીર માટે, પોતાના માટે. એટલે ફેમિલી મેમ્બર્સે દરેક જણે સપોર્ટ કરવો જોઈએ કે એના બાળકો સપોર્ટ કરે કે મધર મારી જાય અને સ્ક્રીનિંગ કરાવે, અને એના એ લોકો હસબન્ડે ઘણીવાર- સપોર્ટ કરવો જોઈએ ઘણીવાર કે એવું સ્ક્રીનિંગ કહેતા હોય કે કરાવે. મમ્મી ગાંડી થઈ ગઈ છે, બબીને ખબર નથી પડતી, મમ્મી આવું થઈ ગયું છે, એવી બધી કમ્પ્લેન કરે, બટ ઇટ ઇઝ Right. નોટ ધેટ, ઇટ ઇઝ મેનોપોઝ It is સિમ્પટમ્સ. hormonal She needs changes. medical attention અને પ્લીઝ ટેક હર ટુ મેનોપોઝ ઇઝ અ મિડ લાઈફ ક્રાઇસિસ. એમાં તમારું બોડીલી તમે કોપ નથી કરી શકતા, મેન્ટલી કોપ નથી કરી શકતા, એટલે ફેમિલી મેમ્બર્સે કોપ અપ કરવું પડે કે આ એને મેનોપોઝ છે, દે હેવ ટુ બી સો જનરસ ટુ અસ. એવું હોય છે કે આપણે patient ને- મેનોપોઝમાં બીજું શું વિપાલીબેન કરીએ છીએ આપણે? જેમ કે આપણે menopause clinic રાખ્યું પછી છે. બીજું કર્યું છે, બીજું શું આપણે મેનોપોઝના મેઇન છે ને ઇસ્ટ્રોજન લેવલ ડાઉન થાય. ઇસ્ટ્રોજનનું લેવલ આપણા ફિમેલમાં જે ફેમિનિઝમ છે બીકોઝ ઓફ ઇસ્ટ્રોજન છે, એ ખાલી લુક વાઇઝ નથી, બટ ઇસ્ટ્રોજનના ડેફિશિયન્સી લીધે તમારી કાર્ડિયો પ્રોટેક્ટિવ ઇફેક્ટ જતી રહે છે. કે કાર્ડિયકમાં જે હાઈ કોલેસ્ટ્રોલ સામે આપણને પ્રોટેક્શન આપતું હોય છે, એટલે કાર્ડિયો પ્રોટેક્ટિવ ઇફેક્ટ જતી રહે, તમને હાઈ કોલેસ્ટ્રોલ આવે, બ્લડ પ્રેશર થોડું વધારે આવતું હોય, તમને કાર્ડિયક ઇશ્યુઝ જે એમઆઈ થવાની શક્યતા, હૃદયનો એટેક થવાની શક્યતા થોડી વધી જતી હોય છે. Bone તો બધું health આપણે disturb. bone health બહુ ડિસ્ટર્બ Bone થાય છે. health બહુ બોન છે ને disturb થતું હોય મેનોપોઝ છે. આવે એટલે જે બોનનું જે એની લાઇસિસ થવાની પ્રક્રિયા છે, ચાલુ બોન એટલે આપણે સાદી ભાષામાં હાડકા પોચા થઈ ગયા છે, બેનો છે, કહેતી હા. હોય છે કે હવે હવે પેલું ડેક્સ્ટ્રા સ્કેન ને બધું આપણે કરાવીએ છીએ. કરવાનું, પેશન્ટને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કહેતા હોય છે કે તમારા માટે ટાઈમ કરો, થોડા યોગા કરો, મેડિટેશન કરો, તમે Exercise. આટલી વેટ બેરિંગ એક્સરસાઇઝ. પેશન્ટ કે હું ચાલવા જઉં છું, ઘરનું બધું કામ કરું છું, એ બધી વસ્તુ તમારું બોડી ટેવાઈ ગયું છે, તમારે એનાથી કંઈક એક્સેસ કરવું પડે. અને વેટ બેરિંગ એક્સરસાઇઝ એટલે તમારે દાદરા ચડુતર કરો, સાયકલિંગ કરો, સ્વિમિંગ કરો, બ્રિસ્ક વોક કરો, બેબી સ્ટેપ રનિંગ કરો, એ બધું કરવું પડે. બાકી સાદી એક્સરસાઇઝથી કંઈ એમાં ફેર નથી પડતો. મેનોપોઝ ક્લિનિકમાં આપણે કાઉન્સિલિંગ તો કરીએ કરતા હોય જ, છે. સાથે સાથે એમને આપણે ગાઈડ કરીએ કે તમે આ સ્ક્રીનિંગ જે છે, પેપ્સમિયરનું સ્ક્રીનિંગ છે, સોનોગ્રાફી છે, મેમોગ્રાફી 2-3 વર્ષે એકવાર, એ બધું મેનોપોઝ ક્લિનિકમાં આપણે એમને કાઉન્સિલ કરીને એટલે આમાં શું છે કે એક્સટ્રીમ્સ ઓફ એજ છે ને ફિમેલમાં એ થોડી નિગ્લેક્ટ થાય છે. જેમ તમે મેનોપોઝની વાત કરી, એડોલેસન્ટ ટીનેજ પેશન્ટ હોય કે ટીનેજમાં અત્યારે બધાને નાની 10-11 વર્ષની છોકરીઓ છે અને પીરિયડ્સ આવવાના સ્ટાર્ટ થઈ જતા હોય છે. બરાબર. અને પીરિયડ્સ આવે એટલે થોડા ઇરેગ્યુલર હોય છે, એટલે મધર બહુ એન્ઝાઇટી સાથે હોય કે 10 વર્ષની છોકરીને પીરિયડ સ્ટાર્ટ થઈ ગયો અને હાઇટ વધશે કે નહીં, એને પીરિયડ્સ સાયક્લિકલી કેમ નથી આવતા, એને પીરિયડ્સ બહુ હેવી આવે છે. એટલે આ બધાના વસ્તુ માટે પણ એક ડિફરન્ટ એડોલેસન્ટ ક્લિનિક પણ આપણે ચાલુ ચાલુ રાખેલું ચાલુ છે. કર્યું છે. કે અને આ એમાં- છે ને મૂંઝાય છે લોકોને, હા. શરમ લાગે છે. શરમ They લાગે don't want to છે. go to doctor. હા. શરમ લાગે છે કે આ કેવી રીતે કોઈને કહીએ. ઇન્સ્ટેડ ઓફ ટેલિંગ યુઅર
તો તમારે આડોશ પડોશને કહો, તમારે કહો ને એટલે આપણે રોંગ ઇન્ફોર્મેશન રોંગ Exactly. જગ્યાએથી પબ્લિક એટલે આપણા જે બી બહેનો Google કે પરને contact છોકરા કરવા છોકરીઓ કરતા. લે એના કરતા ગાયનેક પાસે આવીને એમની જે બી મૂંઝવણ હોય, જે બી ક્વેશ્ચન્સ હોય, તો બધા આપણા સારું છે. ક્લિનિકમાં આવીને તમે હું કહું છું solve. ઇન્ડિયામાં તો ઓટલે તમને ડોક્ટર્સ મળે, ઓટલે ઓટલા practice કહેવાય ઓટલા છે. પ્રેક્ટિસ કહેવાય ઓટલા છે. practice. એટલે સાચી વાત એડોલેસન્ટ છે. એજ ગ્રુપમાં પેશન્ટ આપણી પાસે આવે તો આપણે એચપીવી વેક્સિન વિશે પણ જણાવી શકીએ, બીકોઝ એ મેઇન ટાર્ગેટ છે. પ્લસ પ્રેગ્નન્સીમાં ટોર્ચ ઇન્ફેક્શન થતા હોય છે, રૂબેલા સિન્ડ્રોમ થતો હોય છે, તો Right, રૂબેલાની right, વેક્સિન પણ right. આપણે કહીએ છીએ કે તમારે લેવી પડે. Right. એ જ વખતે બીજું ઓબેસિટી હોય, આ હોય તે હા, તો બધું લાઇફસ્ટાઇલ કરેક્શન કરી શકીએ આપણે. અમુક પ્રશ્ન બહુ સરસ આવ્યા છે. હાઉ ઓબેસિટી અફેક્ટ્સ ફર્ટિલિટી ઓફ અ વુમન? ઓબેસિટી એટલું અફેક્ટ નથી કરતું હોતું, એની સાથે હોર્મોનલ ડિસ્ટર્બન્સ હોય તો અફેક્ટ કરતું હોય છે, કે હાઇપર ઇન્સ્યુલિનિમિયા હોય કે PCO હોય છે, જે commonly આપણે obesity માં જોતા હોય એન્ડ્રોજેનિઝમ છે. હોય. યુઝ્યુઅલી શું હોય છે કે મલ્ટી obesity-માં ફેક્ટર છે. Multi-factor છે. એક એટલે કારણ ખાલી નથી. ઓબેસિટી હોય પણ આ બધા ડિસઓર્ડર ના હોય તો એનું યુઝ્યુઅલી નિયર નોર્મલ આઉટકમ હોય, પણ આ બધા ડિસઓર્ડર હોય, સપોઝ કે ઓબેસિટી છે અને પીસીઓડી છે, તો ઓબેસિટીમાં કેમ પીસીઓડી થાય છે? ઓબેસિટીમાં શું છે કે તમારી પાસે જે સબક્યુટેનિયસ ફેટ વધારે હોય છે, અને એ ફેટમાં જે ઇસ્ટ્રોજન 3 ટાઈપના હોય, ઇસ્ટ્રાડલ, ઇસ્ટ્રિયોલ અને ઇસ્ટ્રોન. એ ફેટમાં ઇસ્ટ્રોન નામનો ઇસ્ટ્રોજન હોય છે. ઇસ્ટ્રોજનનું સીધું એન્ડ્રોજનમાં કન્વર્ઝન થતું હોય છે, અને એન્ડ્રોજન છે, એન્ડ્રોજન એટલે એન્ડ્રોજેનિક મેલ ટાઈપનો હોર્મોન્સ કહેવાય. એટલે પ્રેગ્નન્સી પ્રિવેન્ટ કરે તમને. હા, એવું નથી કે ઓબેસ વુમેન પ્રેગ્નન્ટ નથી. આપણે તમે 100 કિલો બેનના ઓપરેશન હા, પણ hormone imbalance આ- 120 કેજી ના વુમેનને ઓપરેશન Nature એક pregnancy vicious- થતું એક હોય vicious છે, cycle cycle form છે. થઈ જાય છે કે જે બી અને પછી hormonal imbalance, હાઇપરએન્ડ્રોજેનિઝમ હોય ને તો પાછું ઓબેસિટી થાય. obesity થાય. બાળક ગર્ભમાં હોય ત્યારે નેઝલ બોન નોટ વિઝિબલ, ક્લબ ફૂટ, સ્વેલિંગ, વોટર ઇન ધ હેડ પાર્ટ, આ થવાના કારણ. આ તો અમારા વિપાલીબેન બહુ વિપાલીબેન સારી expert રીતે છે. નેઝલ બોન હાઇપોપ્લાઝિયા, નેઝલ બોન ના દેખાતું એના બધા કારણો મેઇનલી જેનેટિક ડિસઓર્ડર્સ હોય છે. મોસ્ટલી એન્યુપ્લોઇડીઝ હોય છે, ટ્રાઇઝોમી 13, 18, 20, 21 ઇઝ ધ મોસ્ટ કોમન. 73% ઓફ કેસીસમાં ટ્રાઇઝોમી 21 હોય છે, પણ ટ્રાઇઝોમી 13, 18 પણ આવી શકતું હોય છે. અને ઇટ્સ એ પાર્ટ ઓફ સર્ટન જેનેટિક સિન્ડ્રોમ્સ. મેં કીધું ને કે સિંગલ જેન ડિસઓર્ડર્સ હોય છે, એ બધા સિન્ડ્રોમમાં પણ આ નેઝલ બોન એબસેન્ટ તો હોય છે. આવા બાળકને રાખવાનું કે પછી તમે શું ઇટ એડવાઇસ ડિપેન્ડ્સ કે કયા લેવલ. નેઝલ બોન એબસેન્ટ છે, ક્લબ ફૂટ છે. ક્લબ ફૂટ તો બહુ મેજર વસ્તુ. બાળકના માથામાં પાણી ભરાયું છે તો કયા લેવલનું ભરાયું છે? માઇલ્ડ વેન્ટ્રિક્યુલોમેગાલી છે, મોડરેટ છે, એના બ્રેન મેટર બીજું છે, મેન્ટલી પ્રિઝર્વ થયું છે કે નહીં, એ બધું કરતાં પહેલાં બાળક માના પેટમાં હોય ત્યારે જ અમે સસ્પેક્ટ કરીએ છીએ કે એના જેનેટિક ડિસઓર્ડર છે, તો એના માટે એક નોન ઇન્વેઝિવ ટેસ્ટ આવે છે, NIPT, નોન ઇન્વેઝિવ પ્રિન્ટેડ ટેસ્ટિંગ. એનાથી હોતું હોય તો એ કરવાનું હોય છે, પણ આટલા મલ્ટિપલ હોય તો આપણે એ નથી એડવાઇસ કરતા. અને કોરિયન વોઇસ સેમ્પલિંગ, એમ્નિયોસેન્ટેસિસ કરીને અંદર બાળકનું જેનેટિક સ્ટેટસ જાણીએ છીએ. સિમ્પલ કેરોટાઇપ કરતા હોય છે, કેરોટાઇપમાં નોર્મલ આવે તો પછી એનો માઇક્રોરે ટેસ્ટ કરતા હોય છે, એમાં બી નોર્મલ આવે તો આપણે NGS કરતા હોય છે. એ બધા જેનેટિક ટેસ્ટ કરતા હોય છે, અને એ ટેસ્ટમાં બધું નોર્મલ આવે તો આ બધી આપણે વસ્તુ મોનિટર કરતા હોય છે કે એમાં એન્ટીબોડીઝ નથી આવતી, કોઈ સિન્ડ્રોમ નથી આવતો, તો પછી બાળકના માથામાં સક્સેસિવ પાણી આગળ ભરાવાનું ચાલુ થાય અને બ્રેનને ટિશ્યુને ડિસ્ટ્રોય કરે તો પછી એને મેન્ટલ રિટાર્ડેડ બેબી આવે, તો પછી એને ડિસકન્ટિન્યુ. પણ એને જો અચ્છા. એટલું લેવલનું હોય કે એને ખબર પડે કોઈ વાર ટોર્ચ નામનું ઇન્ફેક્શન હોય, CMV વાયરસ ઇન્ફેક્શન એનાથી થતું હોય તો પછી આપણે એની ટ્રીટમેન્ટ કરી શકાય. એટલે દરેક વસ્તુને ઇન્ડિવિજ્યુઅલાઇઝ કરવી પડે. એક આજે જોઈને આજેનું પ્રોગ્નોસિસ એક્સપ્લેન ના કરી શકાય. રાઈટ. Pregnancy જેનેટિક સ્ક્રીનિંગ અને એક Ultrasound, અર્લી fetal ડિટેક્શન medicine બધું જ, એ બહુ હા. જરૂરી છે. what is postpartum depression and how to overcome it? Is it curable? પોસ્ટપાર્ટમ ડિપ્રેશન એકદમ ક્યોરેબલ છે. એની ટ્રીટમેન્ટ જ્યારે પેશન્ટ પ્રેગ્નન્ટ હોય ત્યારે જ ચાલુ કરવાની હોય છે. પ્રેગ્નન્સીમાં પેશન્ટમાં ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોનના હોર્મોન્સનું એક બહુ હાઈ લેવલ આમ કહે ને કે આમ સમુદ્ર જેટલું ફરતું હોય છે, હોય અને છે. પછી જો બેબી બહાર આવી જાય એટલે સીધું એક કટ ઓફ થઈ જાય, ઇમિડિયેટ કટ ઓફ થઈ જતું હોય છે. એટલે પેશન્ટને થોડા પોસ્ટપાર્ટમ બ્લ્યુઝ, અને કોમન લેંગ્વેજમાં પોસ્ટપાર્ટમ બ્લ્યુઝ એવું નામ આપતા હોય છે, કે પેશન્ટને કારણ વગર એકદમ રડવું આવે, કારણ વગર ડિપ્રેસી જાય, કારણ વગર એકદમ થાય કે મને ગુસ્સો આવી ગયો. બેઝિકલી બેબી એટલે બહુ બધા એક્સપેક્ટેશન હોય છે કે મારું બેબી આવશે એટલે હું આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ, પણ બેબી આવે ને આખી લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ જતી હોય છે. બેબીની પાસે સૂવાનું, ખાવાનું, પીવાનું બધા તમારી ટાઈમ નથી રહેતા લાઈફસ્ટાઈલ હોતા. તમારું ટાઈમ ટેબલ Timetable અને આજકાલ તમારા- શું છે કે પ્રેગ્નન્સીને લોકો આમ એક પર્વની તરીકે ઉજવે છે. એટલે પ્રેગ્નન્સી માટે બહુ હાઈ સ્પેક્યુલેશન હોય છે કે મારું બેબી આવવાનું છે, બેબી બમ્પની ફોટોશૂટ કરાવી, પછી પાર્ટી કરી, અને બહુ જ એમ રોઝી પિક્ચરના માઇન્ડમાં હોય છે. પણ રિયાલિટી જ્યારે બેબી આવે એટલે ખબર પડે કે આખે રાતના ઉજાગરા ચાલુ થયા, હું જમવા બેઠે બેબીએ નો પ્રોગ્રામ ચાલુ થયો હતો. એટલે આપણી આખી લાઈફસ્ટાઈલ જે હોય Lifestyle છે એ change ચેન્જ થઈ થઈ જાય જાય છે, છે. change એને થઈ જાય છે. એટલે જે હોર્મોન ચેન્જીસ છે એ તો બેક ઓફ માઇન્ડ તમને થોડું ડિપ્રેસિવ એટમોસ્ફિયર આપતા હોય છે, પ્લસ પાછું આ
સિચ્યુએશન આવી રીતના એનું કરે છે કે આખો દિવસ રિલેટિવ્સ આવે જગાડે, રાત્રે બેબી જગાડે, સુવા ના મળે, અને એ બધા લીધે બધા factors ડિપ્રેશન ભેગા છે થઈને અગ્રાવેટ થઈ depression જતું હોય છે. અને 100% એમાં ટેન્ડર લવિંગ કેર આપણે ઇન્ડિયામાં જરૂરી છે. પોસ્ટપાર્ટમ ડિપ્રેશનના કેસીસ બહુ જ ઓછા છે, બીકોઝ આપણે એક આખી ફેમિલી Joint family હોય કે- છે, ઇટ્સ અ ફેમિલી ગેટ ટુગેધર અને હોય ફેમિલી છે, ઇશ્યુ અને એક બાળક ઉત્સવ આવું તરીકે family issue ઉજવીએ છે. છીએ, અને કોઈને કોઈ બેબીને ટેક કેર કરવા માટે હોય હોય છે. છે. જ્યારે ફોરેન કન્ટ્રીઝમાં એ લોકોના Single family mother હોય, અને કોઈ એ હોય લોકોમાં નહીં. વધારે હોય Chances છે. છે. ઇન્ડિયામાં કમ્પેરેટિવ ઘણું ઓછું ઓછું છે, છે. ઓછું છે. અને ઘણી વાર છે ને Definitely. પાસ્ટ હિસ્ટ્રી થોડી ડિપ્રેશનની હોય, ફેમિલી હિસ્ટ્રી ડિપ્રેશન, એ લોકોને ખાસ તો અગ્રાવેટ એ થતું હોય લોકોને છે. aggravate થતું હોય છે. સિમ્પલ મેનેજમેન્ટથી ફેર ના પડતું, સાયકિયાટ્રિસ્ટને ઇન્વોલ્વ કરીને ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે. પ્રેગ્નન્સી રાખતા પહેલા સાયકોલોજીસ્ટ ફ્રેશ રહે તો સારું. હસબન્ડ વાઈફ આફ્ટર પ્રેગ્નન્સી શું ધ્યાન રાખવું? સાયકોલોજી ફ્રેશ રહે કંઈ ખબર ના પડે તમે શું પૂછવા માંગો છો, પણ મેન્ટલી એક હેલ્ધી માઇન્ડ હોય હસબન્ડ વાઈફ બંનેનું, તો તમે હેલ્ધી બેબી આપી શકો. આપણા પુરાણોમાં છે કે માના ઘરમાં જે બાળક હોય છે એ આપણી બધી જ વસ્તુઓ ગ્રહણ કરે છે. અભિમન્યુનું તમે એક્ઝામ્પલ લઈ શકો. તો અને આજકાલ ગર્ભ સંસ્કાર પણ ચાલે છે કે બાળકને તમે માના પેટમાં હોય ત્યારે જ એને બધા સંસ્કાર આપીએ. તો આપણે એક સિમ્પલ કે હેલ્ધી સાયકોલોજી એવું હોય કે જ્યારે મધરની સાયકોલોજી નોર્મલ ના હોય, કે આપણે આપણી મમ્મીને જોઈએ કે મમ્મી એકદમ ડિપ્રેશનમાં છે કે મમ્મી એકદમ રડે છે, તો આપણે કંઈ પણ કારણ પૂછે, અગર આપણી પણ આંખમાંથી આંસુ આવી જાય, તો એ જ સાયકોલોજી કે જ્યારે મધર માના પેટમાં હોય ત્યારે પણ એ બધું ફીલ કરે Feel છે. કરી શકે એટલે છે. મધર એજિટેશનમાં હોય, એ સાયકોલોજી અનસ્ટેબલ, તો બેબીને પણ એવા નેગેટિવ વાઇબ્સ જતા હોય છે. એટલે તમારો ક્વેશ્ચન એની જગ્યાએ સ્થાને છે કે આવું તમારો પહેલા મેન્ટલ હેલ્થ ઇમ્પ્રૂવ કરવી પડે. ખુશ રહેવું સાયકિયાટ્રિક જોઈએ. મેડિસિન ચાલતી, એટલે એવું નહીં, એના માટે સાયકિયાટ્રિક તમારે કાઉન્સેલિંગ કરવું પડે. તમારી જાતે ટ્રાય કરો, યોગા મેડિટેશન કરીને તમારા જે પ્રોબ્લેમ છે સોર્ટ આઉટ કરો. પછી તમારે જરૂર પડતો એક સાયકોલોજીકલ કાઉન્સેલિંગ કરાવો, નહીં તો સાયકિયાટ્રિક્સને તમારી હેલ્પ લેવી પડે. પણ સાયકિયાટ્રિક્સની દવા પાછી અમુક પ્રેગ્નન્સી રાખતા પહેલાં ના લેવાવી હોય છે. જો એવી કોઈ દવા તમે લેતા હોય તમારે પહેલાં બંધ કરવી પડે, ડૉક્ટરને પૂછીને તમારો કંટ્રોલમાં હોય પછી તમારે પ્રેગ્નન્સી પ્લાન કરવી પડે. બીજું એક સિમ્ટમ્સ છે સિમ્ટમ્સ ઓફ વજાઇનલ કેન્સર. હવે સિમ્ટમ્સ વજાઇનલ કેન્સર સર્વાઇકલ કેન્સરના સિમિલર હોય છે. Similar હોય. જ્યારે નજીવું એટલે સ્ટેજ 0 કેન્સર વજાઇનામાં સેમ સર્વિક્સ જેવું છે, એમાં કોઈ સિમ્ટમ્સ નથી હોતા. પણ જ્યારે ગાંઠ બનતી હોય છે ત્યારે બ્લીડિંગ, પાણી પડવું, Foul smell discharge, બ્લીડિંગ થવું, પછી સંબંધ પછી પાણી પડવું, ઇન્ટરમેન્સ્ટ્રુઅલ, આવા બધા કમ્પ્લેન્ટ ગાંઠ જેવું ફીલ થાય ખરું પેશન્ટ, એક હેવીનેસ વજનમાં લાગે એવું કે એવું સિમ્ટમ્સ symptoms એ બહુ મોટી late, થાય તો હા, જ એ late મોટી થાય. થોડું feel થાય. ઘણીવાર ગાંઠ બધી મોટી થાય, પેશાબની જગ્યાએ ચોટી જાય તો યુરિનમાં તકલીફ થાય. That is એ બહુ last late stage stage. આપણે બીજું It's વોટ આર GTM. સાઇન સિમ્ટમ્સ ઓફ વલ્વલ કેન્સર. Vulval વલ્વા એટલે cancer. સ્ત્રીના જે બહારનો પાર્ટ છે ને વલ્વા કહેવાય છે. એમાં એક સફેદ ડાઘ જેવું થતું હોય છે. મોટા ભાગે સફેદ ડાઘ લ્યુકોપ્લેકિયા કહીએ છીએ લ્યુકોપ્લેકિયા એટલે, વલ્વા હા. કહીએ ને. આપણે કોડ જેવા લીઝન દેખાય આપણને. લ્યુકોપ્લેકિયા વલ્વા એટલે લોકો ઘણીવાર બહુ જ ગભરાઈ જાય છે કે આ તો સફેદ ડાઘ થયો, આ તો ચેપી છે. બટ ઇટ ઇઝ અ નોર્મલ ઓટોઇમ્યુન છે. Autoimmune. એમાં જેમ આપણે જેમ સફેદ વાળ થાય એવી રીતે આ વાળ થાય છે. એમાં કોઈ ટેન્શન નથી કરવાનું હતું, પણ 5% એમાં વલ્વા કેન્સર થઈ શકે છે. બરાબર છે. એટલે એમાં સફેદ itching ને ડાઘ- એવું બી problem, itching ને થાય. તો બહુ વલ્વા commonly કેન્સરનું રહેતો હોય મેઇન રીઝન એક તો વ્હાઇટ લીઝન, આવું સફેદ ડાઘ થવું હોય તો એમાં 5% લોંગ જ સ્ટેન્ડિંગ વ્હાઇટ લીઝન લોંગ પછી સ્ટેશન થાય. 10-15 વર્ષ પછી. બીજું તમને જો ત્યાં વલવાની આગળ ગાંઠ થાય, લાલ ચાંદુ પડે, લાલ ચાંદુ બ્લીડિંગ પડે. થાય, ઇચિંગ થાય, તો આ બધા સાઇન્સ ઓફ અર્લી વલ્વા કેન્સર છે. અને મોટી ઘણીવાર અમારી પાસે આવે છે કે લાલ ચાંદુ પડ્યું, પછી સ્કિન સ્પેશિયાલિસ્ટ પાસે જાય, ત્યાં ક્રાયો કરાવે, બ્યા કરાવે, પછી એટલે મોટી બહુ મોટી late. ગાંઠો સાથે લેટમાં આવે છે. એટલે Late. ઘણીવાર તમે આ બધી ટ્રીટમેન્ટ લો છો, લેઝર ટ્રીટમેન્ટ કરો છો, આ કરો છો, અને મળતું નથી તો તો gynec ને consult ગાયનેક કરવું પડે. કેન્સર સ્પેશિયાલિસ્ટ યા તો એની gynecologist ને biopsy મળો. લઈને detect કરવું બહુ જરૂરી જરૂર હોય છે. કોઈ પણ લોંગ સ્ટેન્ડિંગ અલ્સર હોય અને ના હીલ થતું હોય તો એકવાર એની બાયોપ્સી અને એક કરાવવી વ્હાઇટ જરૂરી લીઝન છે. અને ખંજવાળ જો એક લિમિટ પછી ઓછી ના થાય કે જતી ના રહે તો જાતે બી એને મોનિટર કરતા રહેવું પડે કે ભાઈ એનું લીઝન વધતું જાય છે, અને ડોક્ટર પાસે જઈને બી એની સલાહ લેવી જરૂરી છે. અને બીજો અહીંયા પ્રશ્ન પૂછ્યો કે GTN. જીટીએન શું છે? જેસ્ટેશનલ ટોપોપ્લાસ્ટિક નિયોપ્લાઝિયા. હવે નોર્મલી ભગવાને કુદરતે કેવું કે જે પુરુષનું બીજ અને સ્ત્રીનું બીજ બેનું ભેગું થાય તો એમાંથી બાળક થાય. પણ નોર્મલી ઘણીવાર જેનેટિક એબનોર્મેલિટી કશું એ બાળક નથી તે છોડ થાય છે. અને છોડને જેસ્ટેશનલ ટોપોપ્લાસ્ટિક નિયોપ્લાઝિયા કહેવાય. એના બે ટ્રિપ્લોઇડ હોય પ્રકાર. એને જેનેટિકલી ટ્રિપ્લોઇડ કહેવામાં આવે છે. એમાં બે પ્રકાર હોય છે. એક સાદું એને બિનાઇન કહે છે, Benign. વીમોલ, કે અંદર છોડ થાય છે, તમે ખાલી એને પેલું Curating એબોર્શન કરીને ક્યુરેટિંગ કાઢી કરી નાખો. નાખો તો મટી જાય છે. મટી જાય છે. પણ ઘણીવાર 25% કે 20% એવું થાય છે કે એ છોડ અંદર રહી જ જાય છે ને એમાંથી ધીમે ધીમે 1.5 વર્ષે 6 Uterine મહિના wall માં જાય અને ઇન્વેઝિવ મોડ Invasive ધીમે mold ધીમે બને.
કેન્સર થાય અને જેસ્ટેશનલ ટોઓપ્લાસ્ટિક નિયોપ્લાઝિયા કેન્સર થાય એ ભાઈ ઇટ ઇઝ વેરી ક્યોરેબલ એનું બરાબર ડિટેક્શન 100% ક્યોરેબલ ટ્યુમર છે ગાયનેકનું આપણું આ. ગાયનેકનું વીમોલ ઇઝ 100% 100% ક્યોરેબલ પણ જીટીએન ઇટ ઇઝ 90% ક્યોરેબલ સ્પ્રેડ થઈ ગયા પછી Invasive, એટલામાં. પણ એમાં late તમારે stage. યુટ્રસ ને એવું કાઢવાની જરૂર નથી હોતું એમાં કોઈ બાયોપ્સીની બી જરૂર નથી ખાલી સિમ્પલ બીટા એચસીજી કરીને અમે સ્કોરિંગ કરતા હોય છે ને એમાં કીમોથેરાપી લેવાના હોય છે લો ગ્રેડ સ્કોર હોય તો સિંગલ એજન્ટ મિથોટ્રેક્સેટ ચાલે પણ હાઈ ગ્રેડ હોય તો તમે મલ્ટી એજન્ટ કીમોથેરાપી લઈ શકો બરાબર છે. અને ઇવન હાઈ રિસ્ક હોય તમે કીમોથેરાપી લીધી હોય પછી 2 વર્ષ પછી તમે બાળક બી રાખી શકો પ્રોપર ટ્રીટમેન્ટ એન્ડ ડાયગ્નોસિસ ટાઈમલી આમાં ડિટેક્શન આજકાલ અને થોડા proper કેસીસ treatment. એટલે આપણે વીમોલ ડાયગ્નોસ કર્યું હોય તો એને આપણે ફોલોઅપ કરીને જીટીએન ના થાય એના પ્રિકોશન લેતા જ હોઈએ છીએ પણ નાવડે શું છે કે એમટીબી પિલ્સ ને બધું ઓવર ટુ કાઉન્ટર મળે છે એટલે એમટીબી પિલ્સ પેશન્ટને જાતે અનવોન્ટેડ પ્રેગ્નન્સી કાઢી નાખે હવે અનવોન્ટેડ પ્રેગ્નન્સીમાં વેસિક્યુલર મોલવાળી પ્રેગ્નન્સી હતી કે નોર્મલ પ્રેગ્નન્સી ખબર નથી પડતી અને પછી પેશન્ટ સીધી જીટીએનના સ્ટેજમાં આવે ત્યારે ખબર પડે નાવડે થોડો રેટ એટલા માટે વધ્યો છે કે પરંતુ ડૉક્ટર પાસે જઈને ક્યુરેટિંગ કરાવવું પડે એટલે જુએ કે આ ખરાબ પ્રેગ્નન્સી છે તો એને મોનિટર કરવી જ પડશે બીટા એસિડના લેવલથી પણ નાવડેઝ બીકોઝ ઓફ ધીસ મેડિકલ પ્રેગ્નન્સી તો ડૉક્ટર પાસે જઈને પણ કર્યું પણ એ નાનું સ્મોલ જીએસ હોય એટલે એમાં ખબર જ ના પડે કે આ આવી એબનોર્મલ પ્રેગ્નન્સી હશે એટલે એવા એન્ટીબયોટિક્સ chances આપ્યા વધી ગયા પછી છે કે હવે. ડીએનસી કર્યા પછી પેશન્ટ એબનોર્મલ બ્લીડિંગ ચાલુ રહેતું હોય તો બીટા તો પછી એસિડ લેવલ ખાસ, કરવી સોનોગ્રાફી કરીને રૂલ આઉટ કરવાનું કે એને વીમોલ કે જીટીટી તરફ જતું નથી ને એમ. અને બીજું નોર્મલ પ્રેગ્નન્સી પછી પણ જીટીએન થઈ શકે છે હા, એ partial બી ખાસ mode હોય તમે તો. પ્રેગ્નન્સી રહી છે પછી 2 વર્ષ 6 મહિના પછી બ્લીડિંગ ચાલુ છે તમે હોર્મોન થેરાપી લો છો તમારા ગાયનેક આપે છે હોર્મોન થેરાપી લે છે આ તે છતાં તમને બ્લીડિંગ નથી મળતું ગર્ભાશયના દિવાલમાં સોજો દેખાય છે ગાંઠ દેખાય છે તો જીટીએનનું વિચારી અને એનું ટ્રીટમેન્ટ કરો તો 100% ક્યોર છે Right. હવે આપણે મને લાગે છે સારું એવું બધું ડિસ્કશન ક્લોઝ કરીએ અને કરીએ આપણે સેશન હવે ક્લોઝ કરીએ ઓકે મેડમ Thank you. ધન્યવાદ થેન્ક યુ અમે બધી આ ફેસિલિટી અહીંયા રેડિયન્સ હોસ્પિટલમાં છે અને અમારે ઉપલબ્ધ બુધવારે કરાવી છે હા બુધવારે મેનોપોઝ ક્લિનિક ચાલુ કરેલું છે બુધવારે મેનોપોઝ ક્લિનિક ચાલુ કરે છે બપોરે 3 થી 4 અમારું ચાલુ છે